عندما ابيت سمبرا عند الشان تسلمي لوكاها سبتدريبات ميديني અનેક રાગ દ્વેષ હોય એને કારણે ચિત્ત આપણું વિક્ષિપ્ત રહેતું હોય.
અને ધ્યાનથી ચિત્તમાં આ પ્રકારની અશુદ્ધિ હોય ત્યાં સુધી ધ્યાન શક્ય નથી. અને ભગવાન એ પ્રકારનું ધ્યાન કહે છે કે યોગી યુંજી તદ્દમ આત્માનું રહસ્ય આત્મસંશમ મનસ્કૃત્વા ન કિંચિત અતિ ચિંતે, કે મનને આત્મામાં જ કેન્દ્રિત કરવું, અત્યંત સૂક્ષ્મ ધ્યાન. આત્મા એટલે સૂક્ષ્મ જ સૂક્ષ્મ વિષય, અને એમાં મનને ચોંટાડવું અને એમાં મનને કેન્દ્રિત કરવા માટે મન અત્યંત સૂક્ષ્મ અને શુદ્ધ ન હોય તો આવું ધ્યાન બની શકતું નથી. અને કોઈ પણ પ્રકારના ધ્યાન માટે મનની સૂક્ષ્મતા, મનની શુદ્ધિ અને એકાગ્રતા આવશ્યક છે. તો એ પ્રકારની પૂર્વ તૈયારીની આવશ્યકતા હોવાને કારણે એ પ્રકારની પૂર્વ તૈયારીનું કયું સાધન છે? ભગવાન કહે કર્મયોગ. અર્થાત જ્ઞાન પ્રાપ્તિના ઉપાયમાં આ ધ્યાન યોગ એ અંતરંગ સાધન છે અને કર્મયોગ બહિરંગ સાધન છે. બહિરંગ અર્થાત બહારની ઇન્દ્રિયોથી જેનું સાધન આચરણ કરવામાં આવે, અંતરંગ અર્થાત આંતરિક ઇન્દ્રિયોથી જેનું અનુષ્ઠાન કરવામાં આવે. અંતેથી પહેલા શ્લોકમાં કહ્યું અનાશ્રિત કર્મફલમ કાર્ય કર્મ કરો છે, તો સંન્યાસી છે, યોગી છે, શાસ્ત્રી છે. અર્થાત મનુષ્ય સંન્યાસી અને યોગી બનવું જોઈએ. એ સંન્યાસી અને યોગી બંને એ મનની સ્થિતિ પ્રદર્શન કરાવે છે. સંન્યાસ અર્થાત મનમાં વૈરાગ્ય હોવો જોઈએ, યોગ અર્થાત મનમાં ચિત્તમાં એકાગ્રતા હોવી જોઈએ. આમ વૈરાગ્ય અને ચિત્ત એકાગ્રતા આ ધ્યાન માટેના બંને આવશ્યક સાધનો છે. અર્થાત આવશ્યક પૂર્વ તૈયારી કે આવશ્યક માનસિક સ્થિતિ છે. તો સંન્યાસ અર્થાત આ પ્રકારની ત્યાગ બુદ્ધિ મનમાં આવું સંન્યાસ કે ત્યાગ કેવી રીતે જન્મે, કે યોગ અર્થાત ચિત્તની એકાગ્રતા કેમ જન્મે, તો ભગવાન કહે છે કર્મયોગ. અને પહેલા શ્લોકમાં કર્મયોગનું અત્યંત સંક્ષેપમાં ભગવાન વર્ણન કરે છે અનાશ્રિત કર્મફલમ કાર્યમ કર્મ કરોતિ યહ કાર્યમ કર્મ કરોતિ. પહેલા એ કે આ મનુષ્ય જે કરવું જોઈએ પોતાનું કર્તવ્ય કર્મ કરે છે. કર્તવ્ય કર્મ અર્થાત જે ફરજની ભાવનાથી કરવામાં આવે છે, અને એથી પણ વધુ નહીં જે અર્પણ નહીં કે યજ્ઞ નહીં, ઈશ્વરાનું ભાવનાથી કરવામાં આવે છે. એવું રોજબરોજનું કર્મ જે આપણે જીવનમાં કર્તવ્યરૂપ છે, દરેકનું પોતાનું જીવન હોવાને કારણે અનેક પ્રકારના કર્તવ્યો ક્ષણે ક્ષણે કરવાના હોય, એ સર્વ કાર્ય કર્મ. તો જે કર્મ મારે કરવું જોઈએ જે મારું કર્તવ્ય છે, એવું કર્મ જે કરે છે, તો કોઈ પ્રકારનો રાગ દ્વેષ નથી, અને કર્મ માટે કોઈ પ્રકારનો રાગ દ્વેષ નથી. પરંતુ જે મનુષ્ય કર્મને પ્રસન્નતાપૂર્વક કરે છે અનાશ્રિત કર્મફલમ, અને એથી પણ વધીને એ કર્મ જે કર્તવ્ય છે કરે છે, અને છતાં પણ કોઈ પ્રકારના વ્યક્તિગત બદલાની આશા વગર કરે છે. એટલે જેટલે અંશે આ સ્થિતિ આપણે સિદ્ધ કરી શકીએ એટલે અંશે આપણે યોગી બની શકીએ. એક દિવસમાં થઈ જાય પણ તો સંન્યાસી છે, યોગી છે. ભગવાન આવા કર્મયોગી ને પ્રશંસા કરે છે કે આ જે સંન્યાસી છે અને આ જ યોગી છે, ને નિરજ નહી નથી અક્રિય હે. સામાન્ય સંન્યાસી એને કહેવાય જેને અગ્નિનો ત્યાગ કરે છે. અગ્નિ અર્થાત વૈદિક કર્મ કે નિત્ય નૈવેદ્ય કર્મ, એટલે સર્વ કર્તવ્ય કર્મ એ અગ્નિ શબ્દથી સૂચિત થાય છે. અને સંન્યાસી એને કહેવાય જેને સર્વ કર્મ ત્યાગ કર્યો છે, અને એ નિરજનિષ્ઠ અર્થાત એ હવે અગ્નિનું સેવન કરતો નથી. જે અગ્નિનું સેવન ના કરતો હોય અને જેને પોતાના સર્વ નિત્ય નિમિત્ત કર્મનો ત્યાગ કર્યો હોય એ માત્ર સંન્યાસી એવું નથી. પરંતુ જે પોતાના રાગ દ્વેષનો ત્યાગ કરે છે, જે અનાશ્રિત કર્મફલમ કર્મફળની આસક્તિ કઈ પણ કરીએ એટલે આપોઆપ જ કોઈ પ્રકારના વ્યક્તિગત વર્તનની આસક્તિ હોવાની જ મને કે હવે મને શું મળશે એ પ્રકારની ગણતરી મનમાં જે હોય, અંતેથી કર્મફળની અપેક્ષા રાખ્યા વગર કે વ્યક્તિગત વર્તનની અપેક્ષા રાખ્યા વગર કામ કરવું અર્થાત આ પ્રકાર આ વૃત્તિનો સંન્યાસ, આ વૃત્તિનો ત્યાગ કરો, કેમ મને કંઈક મળે. અને આ સીધા કર્મફલમ આમ કર્મફળની આસક્તિનો ત્યાગ કરતો હોવાને કારણે એને સંન્યાસ કહેવાય છે. કાર્યમ કર્મ કરવો છે, અને જો જોડે પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, જે કર્મ પોતે કરવું જોઈએ, અને એ કર્મ સાવધાની પૂર્વક કરે છે, જે યોગ્ય છે એ કર્મ કરે છે, અને યોગ્ય રીતે કરતો હોવાને કારણે કર્મમાં ખૂબ સાવધાની જોઈએ. એ સિવાય કર્મ આપણે સારી રીતે ના થઈ શકે. પહેલા તો કયા સંજોગોમાં કયું કર્મ મારે કરવું જોઈએ એ માટેની એક સૂક્ષ્મતા જોઈએ, અને કર્મ કરતી વખતે પણ સમાચાર સારી રીતે કર્મનું આચરણ કરવું હોય તો એમાં સાવધાની જોઈએ. અને આ સારી રીતે કર્મ કરતો હોવાને કારણે એમાં સાવધાની છે, મારે યોગી છે.
અને જો જોડે કર્મ ફળની આસક્તિ નો ત્યાગ કરવાના કારણે એમાં ત્યાગ હોવાના મારે સંન્યાસી છે. એટલે ભગવાન કહ્યું બીજા શ્લોક માં એમ સંન્યાસ પ્રાહો યોગમ તમ નિધિ પાંડવ. હે પાંડવ, અને કર્મ યોગ છે કે સંન્યાસ થી જુદો નથી. અર્થાત સંન્યાસ કર્મ યોગ ભલે આ યોગી પ્રવૃત્ત હોય, આમ સંન્યાસ અર્થાત નિવૃત્ત અને કર્મ યોગી અર્થાત પ્રવૃત્ત. એટલે આમ પાંડવ બાહ્ય આચરણ દ્રષ્ટિએ જોવા જઈએ તો બંને માં ઘણો વિરોધ છે. આમ બાહ્ય રીતે વિરોધ હોવા છતાં પણ આંતરિક રીતે એ બંને વિરોધી નથી. જેમ સંન્યાસ એટલે પ્રાહુ તમ યોગમ એટલે બુદ્ધિ. તો જેને લોકો સંન્યાસી કહે છે અર્થાત જેને સર્વ કર્મ નો ત્યાગ કર્યો છે, જેને નિવૃત્તિ લીધી છે, જેને તરફ પ્રવૃત્તિ નો ત્યાગ કર્યો છે એને જે સંન્યાસી કહેવાય છે. આ પ્રવૃત્તિશીલ કર્મ યોગી પણ એને પણ સંન્યાસી જાણ, કારણ કે પ્રવૃત્તિ કરતા કરતા પણ પ્રવૃત્તિ માંથી એ લાલચો કે આકર્ષણ જે છે જે પ્રલોભન છે એ પ્રલોભન નો કે લોભ નો ત્યાગ કરવાના કારણે એનો પણ એ સંન્યાસ વૃત્તિ છે. નહીં અસંન્યસ્ત સંકલ્પ હા યોગી ભવતિ કશ્ચના. કારણ કે કર્મયોગી કોણ બની શકે જ્યાં સુધી સંન્યસ્ત સંકલ્પ હા આ કર્મ ફળ વિશેના સંકલ્પ નો સંન્યાસ ન કર્યો હોય તો ક્યારે કર્મયોગી ના બને. એટલે બીજા શ્લોક ની બીજી પંક્તિ માં ભગવાન કહે છે નખ્ય સંન્યસ્ત સંકલ્પ હા યોગી ભવતિ કશ્ચના. કોઈ પણ માણસ કર્મયોગી ના બની શકે જો એને સંકલ્પ નો ત્યાગ ન કર્યો હોય. કયા પ્રકારના સંકલ્પ નો? કર્મ ફળ ને લગતા સંકલ્પ નો, કે કર્મ ફળ ને લગતી અપેક્ષા નો, આશા નો કે તૃષ્ણા નો ત્યાગ ન કર્યો હોય તો મનુષ્ય કર્મયોગી ના બની શકે. આમ ભગવાન કહે છે કે કર્મયોગી નું સૌથી મુખ્ય લક્ષણ કયું? તો કે જેને કર્મ ફળ ની આસક્તિ નો ત્યાગ કર્યો હતા, જે કર્મ કર્યા પછી કોઈ વ્યક્તિગત વર્તન ની અપેક્ષા રાખતો નથી. જ્યાં સુધી તેની વ્યક્તિગત વર્તન અપેક્ષા હોય, જ્યાં સુધી મન કઈ કઈ ગણતરી કરતું હોય કે મને શું લાભ થશે, ત્યાં સુધી એ પ્રકારની આસક્તિ મનમાં વિક્ષેપ ઉત્પન્ન કરે છે. યોગી ક્યારે કહેવાય? ચિત્તવૃત્તિ નિરોધ હા યોગ હા, એ ચિત્તવૃત્તિ નો નિરોધ નહીં. એટલે અંશિક રીતે આ કર્મયોગી યોગી એટલા માટે છે કે અમુક પ્રકારની વૃત્તિઓનો તો નિરોધ થયો છે. કર્મયોગી ની બધી વૃત્તિનો નિરોધ થયો નથી અને માટે એ મુખ્ય અર્થમાં યોગી ના કહેવાય. અને છતાં પણ અમુક વિક્ષિપ્ત કરનારી વૃત્તિઓનો નિરોધ થવાના કારણે એને પણ યોગી કહેવામાં આવે. તે વસ્તુ મનમાં યોગીના મનમાં કોઈ પણ વિચાર ન હોય, કર્મયોગી મનમાં વિચાર ઘણા હોય પણ છતાં કર્મયોગી સંઘર્ષ થી મુક્ત હોય. રાગ દ્વેષ અને સંઘર્ષ જન્માતો હોય, કર્મ ફળની આસક્તિ સંઘર્ષ જન્માવે. કારણ કે મારી અપેક્ષા પ્રમાણે કર્મ ફળ ન આવે તો મને નિરાશા જન્મે. મારી અપેક્ષા પ્રમાણે કે એથી વધારે ફળ જો મને મળે તો મારામાં અભિમાન આવે. આમ ક્યાં તો એટલે કર્મ ફળ ની આસક્તિ ક્યાં તો અભિમાન જન્માવી ગયો છે અથવા નિરાશા જન્માવી ગયો. એટલા બધા શ્લોકોમાં ભગવાન આપણા મન ની બહુ સુંદર સમજ આપે છે. લક્ષ્ય સંન્યસ્ત સંકલ્પ હા યોગી ભવતિ કશ્ચના. કોઈ મન જ્યાં સુધી સંકલ્પ નો કે શંકરાચાર્ય સમજાવે છે કે જ્યાં સુધી ફળ ના સંકલ્પ નો ત્યાગ ન કરવામાં આવે ત્યાં સુધી આ યોગી ના બની શકાય. કહ્યું પ્રમાણે જે મુખ્ય યોગી છે એ તો બધી જ વૃત્તિનો ત્યાગ કરે. પણ આપણને બધી વૃત્તિઓનો ત્યાગ કરવા એવું યોગ કરતા પણ જે મનને વિક્ષિપ્ત કરનારી વસ્તુઓ છે એનો ત્યાગ એ આપણને વધારે અભિષ્ટ છે, અભિષ્ટ છે. અને કઈ વસ્તુ મનમાં વિક્ષેપ ઉત્પન્ન કરે છે? તો કે ફળ વિશેનો સંકલ્પ, કેમ કે મને શું મળશે અને શું નહીં મળશે. કારણ કે આપણે બધી સુખ અને સલામતી બધી વસ્તુ આપણે કર્મ ફળ સાથે જોડતા હોવાને કારણે આપણી પોતાની જે મહત્તા પણ કર્મ ફળ સાથે આપણે જોડીએ છીએ. સફળ જો કર્મ થાય તો હું સફળ છું, નિષ્ફળ જો કર્મ થાય તો હું નિષ્ફળ છું. આમ સફળતા નિષ્ફળતા મારા હાથમાં ન હોવા જતા હું એને મારી સાથે જોડું છું. ભગવાને તો કહ્યું કર્મ નિવા અધિકાર હશે મા ફલે શું કદાચ ને, અર્થાત કર્મ કરવું એ જ તારી એ તારું કર્તવ્ય. તમે ફળ શું આવ્યું એમાંથી તારી જાતને મૂલવવી એ યોગ્ય નથી. તારે જો તારી મૂલવવી હોય તો કર્મથી મૂલવ, કયા પ્રકારનું કર્મ કર્યું અને કેવી સારી રીતે કર્યું એ તો પોતાને મૂલવવી જોઈએ.
દરેક ને પોતાની મૂલવણી મૂલવણીયતા સેલ્ફ એસ્ટીમ ની આવશ્યકતા હોય છે. સેલ્ફ એસ્ટીમ એટલે આત્મ સ્વીકાર કે આત્મ સંતોષ ની આવશ્યકતા દરેક ને હોય છે. ભગવાન જયારે સંતોષ પ્રાપ્ત કરવો હોય તો શેમાંથી સંતોષ પ્રાપ્ત કરવો જોઈએ? જે વસ્તુ તારા હાથમાં છે, જે વસ્તુ તારા નિયંત્રણમાં છે, એનો બી સંતોષ પ્રાપ્ત કરી શકે. અંદર કર્મોથી સંતોષ પ્રાપ્ત કરે. કર્મ ની વાડતા તું કર્મ એવું કર જેને તને ગર્વ થાય, જેને તને આનંદ થાય, સંતોષ થાય. એ રીતે જો તું કર્મોથી આનંદ નહીં કે સંતોષ ની અપેક્ષા રાખતો હોય તો બરોબર છે. કારણ કે કર્મ કરવું એ તારો અધિકાર છે, એવી સ્વતંત્રતા થાય છે. પણ જો તારા સંતોષ ને કર્મ ફળ સાથે જોડીશ તો એ ક્યારે ક્યારે કહી ના શકે. કારણ કે માં ફલે શુક્રાસ ને કર્મ ફળ નો નિયમ, કર્મ ફળ જે છે એ નક્કી કરવું તારા હાથમાં ન હોવાના કારણે કે હું નક્કી કરનાર છું. તેથી કર્મ ફળ શું આવશે એ તું ક્યારે પણ ચોક્કસપણે કે નિશ્ચિતપણે ન કહી શકે. અને માડે આપણો પોતાનો સંતોષ કે અહંકાર છે ને જોડવો જોઈએ. તો અહંકાર જોડો હોય તો કર્મ સાથે જોડવો જોઈએ, કર્મ ફળ સાથે. કર્મફળ ને અહંકાર ને કર્મફળ સાથે જોડવાથી દુઃખ જ જન્મ. મેં કહ્યું તે પ્રમાણે કર્મફળ ને આપણે જો સફળતા ગણીએ તો એક પ્રકારનો ગર્વ કે અભિમાન જન્મે, કર્મફળ નિષ્ફળતા ગણીએ તો નિરાશા જન્મે. અંતે અભિમાન કે નિરાશા આ પ્રકારની વિચારોની વિક્ષિપ્ત વિચારોની પરંપરા નથી હોય. ભગવાન કે દુઃખેથી કર્મફળ જે આવે એ ભગવાન ના પ્રસાદ તરીકે સ્વીકારવું. તાર અહંકાર ને જોડો તો કર્મ સાથે જોડો. અહંકાર માંથી મુક્ત થવું કળા ભગવાન બતાવે છે કે પેલા કર્મ ફળ સાથે અહંકાર નો ત્યાગ કરે, પછી કર્મ સાથે. અહંકાર નો ત્યાગ જે છે એ ધીમે ધીમે થાય. આપડે કામ કરીને થોડું ગર્વ તો હોય, અહંકાર હોય, અને આપણે રહેલા જ હોય અને રહેલા સારા. કામ ની સાથે પણ જો અહંકાર ના હોય તો ગમે તેમ લહાર્યું કામ કરીએ કે ભાઈ મને આમાં મને કોઈ આસક્તિ કર્મ માં નથી. તો કે કર્મ ની આસક્તિ છોડતા પેલા કર્મ ફળ ની આસક્તિ છોડવી જોઈએ. જે ફળ આવે એની સાથે મારે એ મને સ્વીકારી, ગમે તેવું કર્મ સ્વીકારી ના થયું. કર્મ તો મારી રીતે જ થવું જોઈએ, એટલે સારી રીતે જ થવું જોઈએ. તો જ ગર્વ હોવો જોઈએ. આમ પોતાનો ગર્વ પેલા કર્મ સારો, પછી ધીમે ધીમે એ ગર્વ પણ છોડી દેવાનો. તો એમ ભગવાન ઈશ્વર સર્વ કરતો હોય છે. હું હાથમાં નિમિત્ત છે માટે એ ગર્વ કરવાની જરૂર નથી. તો બધો જ ગર્વ છોડે તો કશું થતું જ નથી. અત્યારે કઈક જો ગર્વ ના હોય આપણને તો બધું કશું થાય જ નહીં. કઈક થાય ને કરી શકે મને કઈ ગર્વ હોવાની આવશ્યકતા છે. અને કયો ગર્વ? ગર્વ માટે નો ગર્વ. અને ધીમે ને એ ગર્વ પણ ધીમે ધીમે છૂટે. એટલે કર્મ ફળ નો ગર્વ ના રાખવો જોઈએ. ભગવાન કહે છે કે એ ગર્વ ખોટો છે. કર્મ ફળ નું નિયંત્રણ કરવું કે કર્મ ફળ નક્કી કરવું એ તારા હાથમાં નથી. આ રીતે કર્મ કરતા કરતા મનુષ્ય સંન્યાસી ની પુણ્ય પ્રાપ્ત કરે છે. ક્યાં સુધી આ કર્મ કરવું જોઈએ? આરુ વૃક્ષો મને યોગમ કર્મ કારણ મુખ્યત્વે યોગારૂઢસ્ય તસ્યૈવ શમઃ કારણ મુખ્યત્વે. ભગવાન કહે છે જ્યાં યોગમાં આરૂઢ ન થયા હોય ત્યાં સુધી આ પ્રકારની ટ્રેનિંગ ની આવશ્યકતા. કારણ કે કર્મ કરવાથી ને કર્મ ફળ પ્રાપ્ત થવાથી આપણા મનની જે કઈ અંદર જે રાગદ્વેષ હોય કે જે અપેક્ષા હોય એ બહાર પડતી હોય. ગુફામાં રહેતા હોય તો બધું શાંત હોય. કારણ કે આપણને ઉત્તેજિત કરનારી કોઈ વસ્તુ જયારે ના હોય ત્યારે ઉત્તેજના અંદર હોય નહીં. એવું લાગે બધી ઉત્તેજનાઓ શાંત થઈ જાય. પણ અંદર ઉત્તેજનાઓ છે ક્યારે ખબર પડે? બહારથી કોઈ ઉત્તેજિત કરનારું હોય ત્યારે. આ વ્યવહાર ઉત્તેજિત કરનારી વસ્તુ, બટન દબાવનારી વસ્તુ. દરેક બધા બટન હોય અંદર. કેવું બટન દબાવે છે? બટન દબાવવાનો પંખો કેવો ચાલે? અમુક બટન દબાવે એટલે ક્રોધ, અમુક બટન દબાવે એટલે લોભ, અમુક બટન દબાવે એટલે આનંદ, અમુક જાત જાતના બટન દબાવે એટલે જાત જાતના બધા આપણી વ્યક્તિત્વ બહાર આવતો. જયારે કર્મ કરીએ વ્યવહાર કરીએ ત્યારે દુનિયા બટન દબાવતી જ હોય છે. આખો દાવ એમ આપણે બટન દબાવે અને પછી એટલે આપણને આપણો પોતાનો પણ પરિચય થાય. એમ કરતા કરતા કેવી રીતે આ બધા પ્રત્યાઘાતોમાંથી રિએક્શન્સ માંથી કેમ જિંદગી મુક્ત થઈએ તે માટે, રિએક્શન્સ માંથી કે પ્રત્યાઘાત મુક્ત થવા માટેની આ એક આખી પ્રક્રિયા છે. આર વૃક્ષો હો મને યોગમ કર્મ કારણ ઉચ્ચરે. જે યોગ ને અરુણ થવા ઈચ્છતો હોય અર્થાત ધ્યાન માટેની યોગ્યતા પ્રાપ્ત કરવા ઈચ્છતો હોય એ યોગી માટે કર્મ એ સાધન છે. કર્મ એટલે કર્મયોગ સાધન. કર્મયોગ થી આ રીતે યોગ ની મહાવી કર્મ કરતા કરતા ધીમે રાગ દ્વેષ બધી અનેક પ્રકારની એમની વૃત્તિઓ અપેક્ષાઓ કઈક લોભ હોય ત્યારે નિવારણ થાય છે. અને આ રીતે એકવાર મન આપણું યોગારૂઢ અર્થાત
मन में प्रकार एकाग्रता जन्मे कि मन विक्षेप के महदों से मुक्त हो बस तेरे कर्म काम पूर्ण हो गए योगारूढ़ तत्व समस्त हम पी कर्म पोते विक्षेप रूप बनी जाए कर्म ने जरा पोता कार्य कर बीजा बदा विक्षेपो जय कर्म नष्ट कर तरह कर्म विक्षेप पोते त्याग दे जब पानी में कचरो दूर कर फटकड़े एना पर भभड़ा गया तो पेलो बधो कचरो फटकड़े पोते जम नीचे बैठी जाए તેમાં યોગની ભાવના કર્મ કરી એટલે ઘણા બધા અંદર અંતરે વિક્ષેપો હોય એ વિક્ષેપો યોગની ભાવના દૂર કરે અને છેવટે એ યોગ રૂપી વિક્ષેપો પછી આપણે સંન્યાસ ભાવ દૂર કરીએ અર્થાત યોગારૂઢ સમસ્તાન હવે કર્તવ્ય કર્મ કરવાની આવશ્યકતા નથી કર્તવ્ય કર્મ કરવાથી પણ જે પ્રસિદ્ધ થવાનું છે એ સિદ્ધ થઈ ગયું હોય સમય સમય એટલે કે કર્મ નો ત્યાગ છે કર્મ સંન્યાસ પછી કારણ છે એટલે પછી એક વાર મન આવી રીતે સ્વચ્છ થયું મનમાં એકાગ્રતા જન્મી અને મન તેથી શ્રવણ મનન ધ્યાસન આ વાત વિચાર માટે તૈયાર છે અને મન એને આનંદ રહે તો હવે બીજી કોઈ વસ્તુ કરવાની આવશ્યકતા એ જ મારું કર્તવ્ય અને બીજા બધા કર્તવ્ય નો ત્યાગ એનું અંત કર્મ કરવું યાવત યાવત કર્મ બેહ ઉપર આવે ઉપર મળે તાવત તાવત નિરાયાસ સત્ય જ્ઞાન દેશે ચિત્તમ સમાધિ મળે જેમ જેમ કર્મ નો આપણે ત્યાગ કરતા જઈએ કર્મ નો ઉપયોગ પૂરો થઈ ગયો જેમ જેમ કર્મ નો ત્યાગ કરતા જઈએ તેમ તેમ આપણું મન પણ નિરાયાસ આયાસ થી મુક્ત થઈને ચિત્તમ સમાધિ વધે જયારે મેં લોકો પૂછે સ્વામી સંન્યાસ કર્મ ત્યાગ ક્યારે કરવું જોઈએ ધીમે ધીમે ત્યાગ ધીમે ધીમે ખૂબ બધી પ્રવૃત્તિ હોય એક દિવસ કર્મ ત્યાગ કરી દઈએ તો આપણું મન એ નિવૃત્તિ માં બરાબર નિવૃત્તિ ના અનુકૂળ ના થઈ શકે અને તેથી ધીમે ધીમે ત્યાગ આખું વર્ષ કામ કરો છો ચાલો એક અઠવાડિયો વધારે નીચે કે બીજે વર્ષે બે અઠવાડિયા ત્રીજે વર્ષે ત્રણ અઠવાડિયા ચોથે વર્ષે બે ત્રણ વાર ચાલે એમ કરે ધીમે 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 એટલે મન ધીમે નિવૃત્તિ થી કેવાતું જાય નિવૃત્તિ માં આનંદ માણતું જાય નિવૃત્તિ માં પણ જો સ્વસ્થ રહી શકતો હોય તો જ આપણે પ્રવૃત્તિનો ત્યાગ કરી શકીએ નિવૃત્તિમાં મન વિક્ષિપ્ત થઈ જતું હોય અજંપો રેસલેસ થઈ જતું હોય ત્યારે કશું કરવાનું નથી અને તે શું કરીએ શું થઈ જતું હોય તો જે આપણે નિવૃત્તિમાં તૈયાર નથી દેવી તો આપણે બે ચાર દાડા જેમ શાંત કેટલા દાડા બેસી જોઈએ શું કે ત્યાં છે તો કેટલા દાડા શાંત રહેતા નોટ લખો ક્યાં સુધી એનો પણ એક એ દરેક ની મર્યાદા આવી એ મર્યાદા આવે ત્યાં શું કરવાનું ભાઈ ભાઈ કામ પછી કામ કરતા તો થાકી ગયા પેલા નિવૃત્તિથી પણ થાકી ગયા પછી પ્રવૃત્તિ કરતા કરતા ધીમે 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 પ્રવૃત્તિ નો ત્યાગ કરવા જતા નિવૃત્તિ છે અંતે યોગારૂઢ કસ્તી સમસ્ત આ બધા કર્મ ત્યાગ ની સલાહ આપનારા કોઈએ કર્મ ત્યાગ કરવો જ નથી બધા જે સલાહ આપે છે કર્મ છોડી દો હું એક કર્મ છોડ્યું નથી કારણ કે ધારો કે તમારે શું ઘરનું કામ નહીં કરતા કચરો વાવવાનું રસોઈ કરવાનું બીજા બધા કામ તો કરતા જ નથી સંન્યાસીઓ પણ કર્મના ત્યાગ નો ઉપયોગ કરનાર લોકો બહુ પ્રવૃત્ત હોય છે હજાર જગ્યાએ ફરતા હોય છે હજાર પ્રવચનો આપતા હોય છે હજાર પુસ્તકો લખતા હોય બધું બહુ કામ કરે છે આપણી પાસે કામ છોડાય નહીં એ તો કામ કર્યા જ કરતા હોય છે અંતેથી કામ છોડવું એટલી અગત્યની વસ્તુ નથી જેટલી આ માનસિક રાગદ્વેષો ની મુક્તિ પ્રાપ્ત કરવી એ અગત્યની વસ્તુ અને એવું જયારે થાય અર્થાત જયારે નિવૃત્તાઓ થઈ શકે ત્યારે પણ નિવૃત્ત થઈ શકે ત્યારે મહાન કર્મ કરવાનું છે બેસી નથી રહેવાનું આ બધું ઘરનું કામ કર્તવ્ય કામ છોડી દીધું કે બેસી રહેવા માટે નહીં ઊંઘી જવા માટે નહીં ઉદ્ધરે આત્માનાત્માન નાત્માન અવસાદ તો આપણે જયારે આ બધા ફરજમાંથી નિવૃત્ત થયા ત્યારે શું કરવાનું આત્માના આત્માન ઉદ્ધરે એક મહાન કાર્ય કરવાનું છે આત્માન સંસાર સાગર નિમગ્ન આત્માન આત્મના ઉદ્ધરે સંસાર સાગર ની અંદર જે નિમગ્ન થઈ ગયો છે આત્માને આત્મા વડે અંતઃકરણ વડે વિવેક બુદ્ધિ વડે એ આત્માનો ઉદ્ધાર કરવો જોઈએ તો આત્મા સંસાર સાગરમાં નિમગ્ન કેમ થઈ ગયો છે સંસાર સાગરમાં નિમગ્ન સમજે શું આત્મા વડે ક્યાં સંસારમાં નિમગ્ન થઈ શકે તો કે નિમગ્ન થયો છે કેવો થયો છે તે હાથમાં દેહ ની અંદર અનાત્મા ની અંદર અહમભાવ નમજ આત્મા નું સંસારમાં નિમગ્ન થવું જોડી આત્મા ક્યાં સંસારમાં નિમગ્ન થવાનું આત્મા તો સ્વાગત સંસારી છે અને સદાવ અત્યારે સંસારી હોય એ પ્રકારનો અનુભવ કેમ છે કારણ કે અનાત્મા ની અંદર અહમ બુદ્ધિ
अब अविचार के संसार सिद्ध हो जाए, यानी धीरे धीरे विचार से हमारी मुक्ति प्राप्त हो। अतः यदि आत्मा न उद्धार करो अर्थात आत्म चिंतन करो, आत्म विचार करो, आत्म विचार करो अर्थात उपनिषद नो महावाक्य नो विचार करो, उपनिषद विचार करो अर्थात शास्त्र नो श्रवण करो, शास्त्र नो श्रवण करो अर्थात गुरु मुखे भी शास्त्र जैसे श्रवण द्वारा विचार करो, आज उद्धार करो। उद्धार क्या कोई खेचवा विद्या नहीं करती, उद्धार क्या पड़ी हुआ है, अविचार में पड़ी गला आत्मा ने विचार की निवृत्त करो। आत्मा क्या नहीं पड़ी हो, मन अंदर कारण मन मनुष्य कारण बंधन मोक्ष, मन अंदर बंधन मनवा मोक्ष से मन अनेक प्रकार की ग्रंथियों मुक्त हो, आज आत्मा ने उद्धार करो। क्यों उद्धार करो, विवेक बुद्धि, विवेक बुद्धि क्या प्राप्त करी, शास्त्र देवी शास्त्र विचार द्वारा विवेक बुद्धि द्वारा मन आ बड़ी ग्रंथियों धीमे धीमे मुक्त करी, आनंद थो क्या संसार सागर में निमग्न थे आत्मा नो उद्धार करो। यदि एक काम छोड़ने बीजू काम करवा मुझे मोटू काम करवा, अरे भाजिया कशु ना करो, अंदर तो खूब चली रहे जीवन सतत बिजी से, बाहर से मैं कशु काम नहीं करता हूँ तो अंदर तो एकदम व्यस्त है, सतत व्यस्त है। शाम वे आत्मा वड़े एट मन वड़े पोता उद्धार करो, क्या कहते आत्मैव हि आत्मनो बंधु, आत्मैव रूपु आत्मा है, कारण के अब मन ए अब मित्र से अब मन के दे अब शत्रु जे अंदर जी हम मन मित्र बनाओ दे। छठा श्लोक में कई प्रकार नु मन जे छे के अब मित्र छे, कई प्रकार नु मन अब शत्रु छे, बंधुर आत्मा आत्मनस्तस्य येन आत्मैव आत्मनादितः अनात्मस्तु शत्रुत्वे वर्तेत आत्मैव शत्रुवत्। ठीक है जी, आप मन आप मित्र है, आप मन आप शत्रु, क्या प्रकार मन शत्रु है, क्या प्रकार मन मित्र है, जे मन मारा पोता ना काबू में है ये मारो मित्र है, जे मन बीजा ना काबू में है ये मन शत्रु है। आपड़ा काबू ना हो वस्तु पूछे आप मित्र ना जो है ने, कोई पेला नु कहू माने भले आप रहतु हो पर आप कहू ना माने ये बीजा नु कहू माने, कौन बीजा नु कहू माने, काम है इंद्रियाणि मनोबुद्धि अत्याधिष्ठान मुच्यते एतैर्विमोहयत्येष ज्ञानमावृत्तिदेहिनः। अब शत्रु कौन है, काम, काम क्रोध लोभ मोह मद मात्सर्य भले नहीं जनी उपच्छ, अब क्या है शत्रु, अने जहां से मन आ बधी ही इनके आसरी वृत्तियों ना काबू में हो तब मन पर आप जाए तो शत्रु बनी जाए, कारण के ये आसरी वृत्तियों नियंत्रण करती हो कारण आसुरी मृत्यु ना ताबे थे मन आप पोता शत्रु कहते के बंधु आत्मा आत्मस्तस्य येन आत्मा एव आत्मना जिता है, अर्थात जेने पोता आ मन अने बुद्धि अने इंद्रिय अने देह कार्य करना तुम्हारा दे दे एना पर विवेक बुद्धि वड़े जेने प्रभुत्व प्राप्त कर इंद्रियों पर प्रभुत्व प्राप्त होता है डिसिप्लिन से, कर्मेंद्रियों ज्ञान इंद्रियों पर प्रभुत्व क्या प्राप्त होता है डिसिप्लिन शासन से, मन पर क्या प्रभुत्व प्राप्त होता है डिसिप्लिन से, डिसिप्लिन डिसिप्लिन शासन मन पर बधाए पर शासन करवाने जरूरी है, शासन क्या मतलब विवेक पूर्वक शासन। अब मन अनेक प्रकार की वृत्तियों हो कि वृत्तियों ताबे थे ये तो मन हमेशा भी टेक इट फॉर टेक अस फॉर अ राइड तो मन आपका क्या क्या खेची जाए, पर आप मन में एक निश्चय हो गया नहीं आ वस्तु योग्य है आ वस्तु अयोग्य आ वस्तु योग्य नहीं, अंत पशी ये अयोग्य वस्तु में जो मन परवात हो तो मैं मुक्त करने योग्य वस्तु में जोड़ू आ प्रकार कार्य आप करवा जे प्रकार मूल्य आप इच्छता हो प्रकार मूल्य मन अंदर स्थिर थाय अथवा ये मूल्य मन ना मूल्य बढ़ जाए ये मूल्य अपने आत्मसात थाय मैं अपने प्रयत्न करव पड़े। इमोशनल मेच्योरिटी शु कह इमोशनल मेच्योरिटी कई वस्तु आप क्यों मन आप शत्रु से इमोशनल मेच्योर अथवा जेना में आई रीते इमोशनल एट्ले के लागणीशीलता के लागणी स्तरे जेना परिपक्वता न आई हो तो लागणी वश मन लागणीशील जुदू लागणी वश जुदू
लागण वश थयेलो मन पछी बाकी दुनिया ने आपने नचाव कांगे आपने लागण ने जरा उत्तेजित करे એટલે આપણું મન પણ આપો આપ વશ થઈ જાય લાગણી હતા રિએક્શન્સ ને વશ મન જે છે આ કામ ક્રોધ ત્યાગ દ્વેષ રૂપ પ્રત્યાગાદો ને વશ જે મન છે એને લાગણી વશ કહેવામાં આવે તેમ લાગણીઓ ને વશ થયેલું મન રાગ દ્વેષ ને વશ થયેલું મન આપણા પોતાના શત્રુ રૂપે જ વર્તતું હોય છે અને મારે જે કરવું હોય એ કરવાનું એ મને અનુભૂત થતું હોય હું કહું પૂરું માં જાય કે મારે પશ્ચિમ માં જવું હું કહું હું તારે માં તો શું રહું તો શું યાદ કે મારે વાંચવું છે હું કહું વાંચતો કે મારે ટીવી જોવાનું અંતેથી કારણ કે મન મારા વશમાં ન હોવાના કારણે જે પ્રકારની લાગણી તરંગોમાં જન્મે એવા તરંગોને વશ મન છે એ ક્યારે પણ મારા કાબુમાં ના હોય પણ મનને આપણે પ્રયત્નપૂર્વક અને વિવેકપૂર્વક કાબુમાં લાવવાની જરૂર છે એનું નામ છે યોગ એટલે કે છે કે અમે જીતાત્મનસ્તુ જીતા ને રે જેને આત્મા એ આત્મા જીત હે અનાર્થ જેને પોતે કાર્યક્રમ સંઘાત પર વિજય પ્રાપ્ત કર્યો છે એટલે કે મનની આ બધા મનના જે આ બધા આવેગો છે એ આવેગો પર જેને વિજય પ્રાપ્ત કર્યો છે ધીમે ધીમે શક્નો દેહયો સોળમ પ્રાક્ષરે વિમોક્ષણા કામ ક્રોધોદ્ભવ વેગમ તયુક્ત સુખી ન આમ કામ અને ક્રોધ નો વેગ ઉદ્ભવ થતો હોય એવો આવેગ કે આવેગ પર જેને પ્રભુત્વ પ્રાપ્ત કર્યું છે સયુક્ત યોગી છે સુખી ન એ સુખી છે આમ આપણા મન પર પ્રભુત્વ પ્રાપ્ત કરવું અર્થાત આપણા આવેગો પર પ્રભુત્વ પ્રાપ્ત કરવું આપણે આવેગો ને વશમાં ન આવી જઈએ પરંતુ આપણા મૂલ્યો ને વશ રહીને વિવેક ને વશ રહીને કાર્ય કરવું અને આત્મસ્તુ શત્રુત્વે વર્તે આત્મૈવ શત્રુવત અને આત્મન એટલે અજિતાત્મન જેને પોતાના મન પર કે આવેગો પર આવો કોઈ પ્રકારનો કાબુ પ્રાપ્ત ન કર્યો હોય અથવા જે આવેગન અવશ હોય વર્તે આત્મ શત્રુ હતો એ મન એના પોતાના શત્રુ સમાન વર્તું હોય છે કારણ કે એ લાગણીઓ જયારે એમ ત્યારે એની જાત જાતનું વર્તન કરાવે આપણું વર્તન આપણે તો કોણ કરાવતો છે આપણા બધા આવેગો મોટા ભાગનું વર્તન છે ને થતો છે આવેગો બી થતો તો હું નથી કામ કરતો હું બોલતો નથી હોતો મારા આવેગ બોલાવે બોલાઈ જાય હું કરતો નથી મારો આવેગ કરાવે આમ આવેગો નો વશ મનુષ્ય એનું મન એના પોતાના કાબુમાં ન હોય એટલે કહે છે કે દૂર એટલે કર્મયોગમાં આવેગો દૂર બહાર આવે કર્મ વ્યવહારમાં વ્યવહાર આપણે ક્યારે કરીએ એટલે જાત જાતના આવેગો બહાર આવે તો તમે કે રહેતા કંઈક બહાર આવે સારું કે તોય આવેગ બહાર આવે અને ખરાબ કે તોય આવેગ બહાર આવે બંને જ આવેગ બહાર આવે સારું કે એટલે ખુલાઈ જાય તે કંઈક આવેગ જ છે અને ખરાબ એટલે એકદમ ડિપ્રેશન ઊંધિયો આવે છે આવા બધા આવે ઝૂલા ખાયા કરતો આપણું મન આવું ઝૂલા ખાવાનું મન ને ઓમ નમઃ શિવાય કરીને ત્યાં ક્યાંય ઝૂલામાં પડી જાય અને આવું ઝૂલામાં આવે ત્યાં ઝૂલામાં જ મુક્ત થયું મન જે છે એ જ યોગારૂરતા માટે એ જ યોગારૂરતા અને આ રીતે જેને પોતાના મન પર વિજય પ્રાપ્ત કર્યો છે એને શીતોષ્ણ બટન દબાવે તો પણ કઈ અસર ન થાય શીતોષ્ણ સુખ દુઃખેશુ તથા માનાપમાન બટન છે ઠંડી એક બટન ગરમી બીજું બટન માન ત્રીજું બટન અપમાન ચોથું બટન અનુકૂળતા સુખ પાંચમું બટન દુઃખ છઠ્ઠું બટન સંયોગ વિયોગ માન અપમાન શીત ઉષ્ણ સગવડ અગવડ અનુકૂળ પ્રતિકૂળ આ બધા બટન આ દુનિયાનો સ્વભાવ એવો છે કે આ એકમાંથી આપણે જયારે ટેવાય અનુકૂળ ટેવાય એક આવી છે ને પ્રતિકૂળ એને ટેવાય તો અનુકૂળ આવે એ બટન જ છે ચાલો તાપથી આપણે ટેવાઈ ગયા ત્યારે પછી આપણે લેવા આવ્યો તો એર કન્ડિશન વાળી કાઢ એટલે અડધો કલાક એર કન્ડિશન બેઠો એટલે એને કહેવાય જયારે બહાર નીકળ્યા પછી 104 ડિગ્રી કરી એના ઠંડુ કહેવાય ના કહેવાય અને આમ ઠંડુ પાણી કોઈ આવે ખાસ મેરા તો કેવું ચાલે છે એટલે શીત પુષ્ણ સુખ દુઃખ માન અપમાન આપણે તો જીવનમાં આવો કઈ વિચાર કર્યા વગર ઝૂલા ખાયા જ કરતા હોય પણ જેમ જેમ આપણે સાવધાન બની જેમ ખબર પડે કે કેવું ક્ષણે ક્ષણે આવું થતું હોય છે પણ સાવધાનથી વર્તતા હોઈએ તો આપણે પ્રભુ છે સ્વામી છે તો ન વર્તીએ તો પછી આપણે હંમેશા
प्रवाह मत तनाया करता हूं। तो अहो जे ज्ञानी पुरुष योगी है तो जिन आए थे पोताना व्यक्तित्व पर प्रभुत्व प्राप्त करू थे जिदात्मन प्रशांत से परमात्मा समाहित है। जिदात्मन अर्थात आ कार्य करने संघात इनके इन्हें पर जिन्हें विजय प्राप्त करे थे अर्थात इनने बता आवेगों में मुक्त कराया थे बस यू कहीं नहीं विजय प्राप्त करे मारे मच्छरवान को शहर नहीं मरना वेदांत इन लोगों ने मच्छरवानों कशु गमती नहीं कशु मच्छरवान मन ने मछड़ो दुनिया ने मछड़ो लोग मछड़ मछड़ कर मारी तो काम ना कर पा मछली ने काम क्या कराओ कान मछली ने क्या कराओ मछड़ो क्या अब दुनिया क्या काम करे मछली ने काम कराओ मारी तो ना था तो मछली ने वो कराओ नहीं एवरीथिंग इज इन ऑर्डर देवी मछड़वा दुनिया ने मछड़वा नहीं अरे मन ने मछड़ मछड़ नहीं करा दुनिया समझवाने जरूर है अरे मन ने समझवाने जरूर આમ સમજ પર મને ભાવ દેવાય છે મચડવું કામ કર્મ એટલે મચડવું અને જ્ઞાન એટલે સમજવું આ બે વસ્તુ છે ધર્મ કર્મ ને સિદ્ધ કરવા માંગુ જે વસ્તુ બદલવા માંગુ છે બદલીને મને અનુકૂળ કરવા માંગુ છું એનો અર્થ એ થયો કે આ મેનિપ્યુલેશન કરો દુનિયાનો મેનિપ્યુલેટ કરો મચડવું જેથી મને અનુકૂળ કરો એવું નહીં મને મચડવું મન બહાર છે તો ગમે તેમ કરીને એને અંદર લઈ આવો તું પ્રાણ બીજા બધા એવી પ્રક્રિયા હોય એ પણ સારું છે વાંધો નહીં પણ મેનિપ્યુલેશન મનને મચડવું ટેકનિક આ લોકો ગમતી જ નથી ટેકનિક એટલે જુઓ કે એક પ્રક્રિયા તો બરોબર છે એટલે છોકરા બાળકો ને આપણા અંદર એનું ધ્યાન એક ખાતું ના હોય એટલે બીજા કશા અંદર વાંચતો હોય દોડતો હોય રમતો હોય તો બીજી કઈ વાત કરીને ધ્યાન આડું એવું કરે પછી આપણે જે કરવું એ કરાવી કે ધીમે એવું કરતા હોય કે ખાતા ખાતા વાતો કરતો હોય તો એને કઈ બીજી વાતો કરીને કેમ એને એને આપણું ધાર્યું કેમ કરાવવું આપણે બહાર જવું તો એને કેમ જવું સુવાડી દેવું એ સૂતો કરવાનું કેમ જગાડો એમ કરી કરીને એટલે કેવી રીતે આપણું ધાર્યું કરાવવું આમ ધાર્યું કરાવવાની જે છે કોઈ નહીં છે આપણને તો મનને પણ આપણે એવું ધાર્યું કરાવીએ એને કશાકમાં જોઈએ એને કશાકમાં આપણે તો એ પણ બરોબર છે રિલીફ માટે કે જરાક થોડીક આપણે રાહત મળે મળે બરોબર છે તો મુખ્યત્વે આ બધાને સમજવાની જરૂર છે મનને પણ સમજવાની જરૂર છે વ્યવહારને સમજવાની જરૂર છે અને સમજથી જે થાય એ કેવું હોય એ સાચું હોય વિવેક એને વિવેક પૂર્વક વિવેક વૈરાગ્ય વડે વિવેક વૈરાગ્ય એના વડે ચિતાત્મા આમ પોતાના મન પર ઇન્દ્રિયો પર આજે વિજય પ્રાપ્ત કરો એ પ્રસન્ન પ્રશાંતસ્ય કેમ કે મન પ્રસન્ન ઇન્દ્રિયો પ્રસન્ન છે એ આંતરિક પ્રસન્નતા એને પ્રાપ્ત કરે છે પરમાત્મા સમાહિત હે પરમાત્મા સમાહિત સાક્ષાત આત્મભાવે ને વર્તે તેનો પરમાત્મા આત્મભાવથી વર્તન કરે અર્થાત નું મન હું પરમાત્મા છું એ પ્રકારના જ્ઞાનમાં નિષ્ઠ થાય છે જ્ઞાન હોય જતાં જ્ઞાનમાં નિષ્ઠા ન મળે ન મળે જો આપણું મન તો જ્ઞાન હોય એ જ મુશ્કેલ વસ્તુ કદાચ હોય તો પણ એમાં નિષ્ઠા ક્યારે પ્રાપ્ત થાય જયારે મન આપણું આ વિક્ષેપો મુક્ત હોય નહીં તેનું ફળ ના મળે ફળ ક્યારે મળે જ્ઞાન નું એ જ્ઞાન જયારે આત્મસાત થયું હોય ત્યારે સ્પોન્ટેનિટી સાહજિક વસ્તુ થઈ ગયા એટલે ત્રણ પ્રકારના વર્તન આપણા હોય છે ને એક તો આવેગાત્મક વર્તન બીજું વર્તન કેવું છે ડેલિબરેટ એટલે કે વિવેકપૂર્વક વર્તન અને ત્રીજું વર્તન કેવું છે આત્મનિષ્ઠનું એટલે કે સાહજિક વર્તન એ સાહજિકતા ને આવેગાત્મકતા સરખા દેખાતા હોય છે ઇમ્પલ્સિવને સ્પોન્ટેનિયસ સરખા દેખાય તો સરખા નહીં દેવાનો મેં તો સ્પોન્ટેનિયસલી કર્યું પણ આવેગથી કર્યું એને પણ આપણે કહેવાય તરત વાત કરી નાખ્યું સ્પોન્ટેનિયસલી એ સ્પોન્ટેનિયસલી એ શું એ ઇમ્પલ્સ સહજ અર્થાત જે મનુષ્ય આત્મા ઉનિષ્ઠ છે એનું વર્તન કેવું હોય સ્વાભાવિક હોય ત્રણ પ્રકારના વર્તન છે અવિવેકી પુરુષનું વર્તન આવેગાત્મક વિવેકી પુરુષનું વર્તન વિવેકાત્મક અને જ્ઞાની પુરુષનું વર્તન સ્વાભાવિક કે સહજ તો ધીમે ધીમે વિવેકાત્મક હોય સાહજિકતા તરફ જઈએ ઉદાત્મા પ્રશાંત છે પરમાત્મા સમાન સ્વાભાવિક રીતે જ મન આત્મામાં નિષ્ઠ બની જાય એટલું નિષ્ઠ બની જાય કે વિક્ષેપના પ્રસંગ હોય તો નિક્ષિપ્ત ના થાય શીતોષ્ણ સુખ દુઃખેશુ આ બધા વિક્ષિપ્ત કરનારી વસ્તુ ઠંડી ને ગરમી સુખ ને દુઃખ તથા માન અપમાન માન અપમાન બંને વિક્ષિપ્ત કરનારી છે કારણ કે માન મળે તો પણ આપણે વિક્ષેપ હરખાઈ જઈએ એ પણ વિક્ષેપ આત્માને ભૂલી જઈએ
જ્યારે આપણે માન મળે ત્યારે પણ સાધેલી વસ્તુ ભૂલાઈ જાય, અપમાન થાય ત્યારે ભૂલાઈ જાય. માન મળે એટલે આપણે એમાં ગરકાવ થઈ જાય એટલે પણ આત્માને ભૂલી જાય, અને અપમાન થાય ત્યારે તો ગરકાવ થઈ જાય ડિપ્રેશનમાં ત્યારે આત્માને ભૂલી જાય, સુખમાં ભૂલી જઈએ અને દુઃખમાં ભૂલી જઈએ. તેથી આ બધા વિક્ષિપ્ત કરનારા સંજોગોની અંદર પણ જેનું મન આ પ્રકારે આત્મનિષ્ઠ હશે કેટલો છે જીતાત્મનો છંદ. તેથી ભગવાન આ યોગના ફળની વાત કરે છે. કેમ તો કે મન પ્રશાંત કેમ છે? જ્ઞાન વિજ્ઞાન તૃપ્તાત્મા. પ્રશાંત કે પ્રસન્ન ક્યારે હોય? જયારે અંદર સંતોષ તૃપ્તિ હોય. આ જ્ઞાની પુરુષ છે એ તૃપ્તિ નો અનુભવ કર્યો હોય. કયા પ્રાણી તૃપ્તિ ક્યાંથી આવે છે? જ્ઞાન વિજ્ઞાન તૃપ્તાત્મા. આ જ્ઞાન ને વિજ્ઞાન માંથી તૃપ્તિ. કૂટસ્થ વિચિતેન્દ્રિય કૂટસ્થ અપ્રકંપ્યો ભવતી. જો મને કૂટસ્થ બન જાય, કૂટસ્થ કૂટ, કૂટ એટલે બધો ઢેર, તેમ હાલે છે ને નહીં? એ પહાડ કયો પવન ના બધા વાવાઝોડા આવે તો પણ જેમ ના હાલે. અંતે અપ્રકંપ્યો ભવતી અર્થાત આ બધી ભિન્ન ભિન્ન પરિસ્થિતિમાં એના મનમાં કોઈ પ્રકંપ કે વિક્ષેપ નહીં જન્મ થાય, અર્થાત એ પોતાના આત્માની નિષ્ઠામાંથી ચલાયમાન થતો નથી. જીતેન્દ્રિય વળી જીતેન્દ્રિય બને છે યુક્ત ઇત્યુચ્ય તે યોગી. આવા યોગી ને યુક્ત કહેવામાં આવે છે અથવા આવા યુક્ત ને યોગી કહેવામાં આવે છે. સમલોષ્ટાશ્મકાંચન વળી એનું મન કેવું છે? સમલોષ્ટાશ્મકાંચન તો બધા પ્રકારના પ્રલોભન માંથી મુક્ત થાય. અંતેથી આંતરિક સંતોષ આવે તો જ આપણે પ્રલોભન મુક્ત થઈએ, આંતરિક અસંતોષ હોય તો પ્રલોભન મુક્ત થવું મુશ્કેલ છે. જ્ઞાન વિજ્ઞાન તૃપ્તાત્મા. જ્ઞાન વિજ્ઞાન માંથી જ આત્મા અંતઃકરણ તૃપ્ત છે, એના બહારના કોઈ પ્રકારની તૃપ્તિ ની આવશ્યકતા નથી. એટલે કે છે સમલોષ્ટ અશ્મકાંતન, લોષ્ટ અશ્મન શાંતન. તે માટેનું ઢેપું હોય કે પથ્થર હોય કે સોનું હોય એ બધા માટે કેવું છે? બુદ્ધિ સમત્વ અર્થાત એ કશું મળે તો પણ એના સંતોષમાં વધારો થાય, એ કશું ના મળે તો પણ સંતોષમાં ઘટાડો થાય એવું નથી. બસ એનો એવું કરવાનું, એને સોનાનું મૂલ્ય પથ્થર જેવું છે એમ સમજતો એવું નથી કે સોનું આવે તો પણ પેપર વેટ તરીકે ઉપયોગ કરે, પથ્થર આવે તો એના એવું નથી. સોના સોના તરીકે ઉપયોગ કરે, પથ્થર નો વ્યવહારમાં એનો ઉપયોગ જુદો બરોબર છે, આપણે એમ જ કરે. પણ દ્રષ્ટિ કેવી છે? આ હોય તો પણ બરોબર છે, હોય તો આદર છે, ન હોય તો બહુ આદર. એમનામ સમલોષ્ટાસ મકાન. આપણે અત્યારે વસ્તુઓ છે એના કરતા વધારે મૂલ્ય આપતા હોઈએ છીએ અને એનામાંથી સંતોષ પ્રાપ્ત કરતા હોઈએ છીએ. તેટલું વધારે મૂલ્ય એના પર અંધારો નથી કરતો. અને વ્યવહાર કરો સુહૃદ મિત્ર આયુદાસી મધ્યસ્થ દ્વેષ બંધુ સાધુ સ્વભિજ પાપે છું સમબુદ્ધિ વિશિષ્ય. એ સમબુદ્ધિ વ્યવહારમાં જ્યાં જ્ઞાની પુરુષ કયો છે એ યોગી સમબુદ્ધિ. સમબુદ્ધિ એટલે શું? કહ કિંગ કર્મા એટલે અવ્યાપક બુદ્ધિ. ત્યાં કહ કિંગ કર્મા, કોણ શું કરે, ક્યાંથી આવે, શું કરે છે, આવી કોઈ કોનો આ વ્યાપાર છે, કોણ છે, ક્યાં છે, શું કરે છે, આ કોઈ પ્રકારની ઝંઝટ જ નથી. અર્થાત પેલા ગમે તો વ્યાપાર હોય તો પણ એને એનો વાંધો નથી. આપડે તો વાંચ્યો છે માણસ સ્વામી વાંચવા તો નહીં એ સુખી ગુમરા કરે તમને ખબર છે આમ કરે તરત આપણા મનમાં ઘણા થઈ જાય. બીજા માટે વાત કરું સ્વામી આ માટે બહુ સરસ પ્રોબ્લેમ કામ તરત આપણે એના માટે આદર થાય. એ માણસ ના કર્મ થી કે વર્તન થી હંમેશા આપણો એની તરફ નો પ્રતિભાવ હોય છે. તો આ જ્ઞાની પુરુષ નો પ્રતિભાવ મનુષ્યના વર્તન કે કર્મ માટે નહીં, પરંતુ એમાં રહેલો જે પરમાત્મા છે એના તરફ એનો પ્રતિભાવ હોવાને કારણે એ બધા પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખી શકે. ભલે તમામ વ્યવહાર કદાચ ના રાખતો હોય તો પણ તમામ દ્રષ્ટિ બધા પ્રત્યે હોય. સુહૃદ મારો હિતેચ્છુ હોય, મિત્ર સાચ નહીં હોય, ઉદાસી એટલે ઉદાસીન હોય, મધ્યસ્થ બંને માટે કરતો હોય, દ્વેષ્ય મારો દ્વેષ કરતો હોય કે દ્વેષ ને યોગ્ય હોય, બંધુ મારો સંબંધી હોય, સાધુ પુણ્યશાળી, પાપે પાપે શું પાપી મનુષ્ય આ બધા હોય તો પણ તો બુદ્ધિ વિશિષ્ય છે. આ બધા માટે સમાન બુદ્ધિ ત્યારે જ હોય છે કે જયારે એમનો વ્યાપાર શું છે, એમ શું કરે છે, વર્તન કેવું છે, આચરણ કેવું છે, એ બધાને આપણે આર પાર જઈ શકીએ. આ બધું છે તો ખરું, પરંતુ વ્યક્તિમાં આ બધા ઉપરાંત પણ કંઈક છે.
इच्छे व्यक्ति ही है ना व्यक्तित्व जो पुरुष है ना प्रकृति अवला प्रकृति ना धर्म आप देश से मित्र से बंधु से शत्रु से पापी से पुण्यशाली से आ बदा धर्मों का ना जे प्रकृति ना धर्म जे अनेक धर्मों से पर प्रकृति ना आवा धर्म आवा छता पर एक पुरुष क्या क्षेत्रज्ञ चार विमान विधि तब क्षेत्र सुभार आ बद्धा व्यक्तित्व बद्धि प्रकृति अंदर पर एक पुरुष से कौन से नारायण वासुदेव આ પ્રકૃતિના આવા બધા ધર્મો હોવા છતાં પણ જે પુરુષને ભૂલી જતો નથી અથવા પુરુષ જે છે જે પ્રકૃતિમાં રહેલો છે પુરુષ ચેતન એ ચેતન જેના ધ્યાનમાં જતો નથી એને આ પ્રકૃતિની બધી વિચિત્રતાઓ છે એની અગત્યતા નથી એના માટે અગત્યનું કોણ છે પુરુષ પરમાત્મા તેથી બધા વચ્ચે ઘણા પ્રત્યે સમાન બધાને સમાન પ્રેમ સમાન દ્રષ્ટિ હતા સમાન પ્રેમ બુદ્ધિ વિશિષ્ટ વ્યવહાર જોયો બધા મને સમાન દુશ્મન છે તોય અને શત્રુ આગી તાવી સામેની વસ્તુ નથી દુશ્મન ને પ્રેમ કરવો કરો દુશ્મન નો પ્રેમ હોવો બહુ મુશ્કેલ વસ્તુ મિત્ર માટે તો હોય કે એ મારો સ્નેહી છે મારો પ્રેમી છે માટે મને હોય પણ જો મારો દ્વેષ જ કરતો હોય ઉઘાડે છો કે મારી નિંદા કરતો હોય મારું અપમાન કરતો હોય અને છતાંય પણ આપણે એના પ્રત્યે એવો દ્વેષ ના હોય અને એના બદલે પ્રેમ હોય તો કોણ હોય એવો કોઈ પ્રશ્ન ગાંધી કે ક્રાઇસ્ટ એવો કોઈ હોય તો બરાબર છે એવી વાત છે અર્થાત તમ બુદ્ધિ વિશિષ્ટ છે આ મહાપુરુષના જીવનનો પ્રસંગ હતો કેવા અને દુશ્મન માટે પણ ગાંધીજી માટે પણ એક માણસ એને ખૂબ નજીકથી કામ કરતો ઘણા વર્ષો થી અને કઈ પછી ક્રોસ પર ચડાવવા તો પણ આ લોકોને ખબર નહીં એ લોકો શું કરે છે અંગ્રેજી કોઈ પ્રકારનો દ્વેષ નહીં આ તો બહુ મહાન વસ્તુ છે નાની નાની વસ્તુમાં જયારે આપણા મને રાગ દ્વેષ જન્મતા હોય ત્યારે આવું થતું હોય છતાં પણ જયારે મને દ્વેષ નથી મેં સૌ વિશિષ્ટ છે ત્યારે જ બની શકે જયારે આ બધી રાગ દ્વેષ ઉત્પન્ન કરનારી ઉપાધિ છે તે ઉપાધિ કઈ ઉપાધિ પણ જે વસ્તુ છે એમાં જેનું મન નિષ્ઠ થયું હોય એ જ આ બધી ઉપાધિની વિચિત્રતાઓ કે વિશિષ્ટતાઓ અત્તરમાં મુક્ત થઈ શકે એ ના થાય તો આ યોગનું કે જ્ઞાન આ બધાનું ફળ મહાન ફળ હોવાના કારણે દરેક મનુષ્ય યોગનું અનુષ્ઠાન કરવું જોઈએ આમ શરૂઆતના શ્લોકમાં ભગવાને યોગનું ફળ છે એ ફળની નિરૂપણ કર્યું એની સ્તુતિ કરી પછી દસમા શ્લોક યોગી યુંજી તસર્ગમ આત્માન રહસ્ય સ્થિત એક આગી ચિત્તાત્મા નિરાશીર પરિગ્રહ તો હવે યોગી કેમ બનાય સતતમ આત્માનમ યુંજીત સતત આત્મા આત્મચિંતન કે આત્માના ધ્યાનમાં જ મનને કેન્દ્રિત રાખો સતત આત્માને ધ્યાનમાં રાખો પુરુષ અને પ્રકૃતિ એ વિવેક તરત તો સતત પુરુષ પ્રકૃતિ વિવેક પિતૃદૃશ્ય વિવેક આત્મ અનાત્મ વિવેક અને સતત આત્માના વિવેક ની અંદર જ મન કેન્દ્રિત થાય અને એને માટે આપણે અનુકૂળતાઓ જોઈએ વ્યવહારમાં લઈને ઘણા બધા જયારે વિક્ષેપો આવતો હોય ત્યારે આ પ્રકારનું આત્મચિંતન કે મનને આત્મા કેન્દ્રિત કરવું એવું સરળ નથી હોતું એટલે ભગવાન કહે છે રહસ્ય સ્થિત રહસ્ય એકાંતે ગિરિગુહાદો સ્થિત એકાંત પ્રદેશ એકાંતતા યોગ પ્રતિબંધ બંધક દુર્જનાદિ વિદુરો દેશ આમ આપણા ધ્યાન કે યોગ કે ચિંતન એને પ્રતિબંધ કરનારા જે બધા વિક્ષિપ્ત કરનારા જે વસ્તુઓ છે એ એવું વિક્ષેપ જે ન હોય એવા સ્થાનમાં જઈને કરવું એકાકી એકલા જે તો ચિત્તાત્મા ચિત્ત અને આત્મા એટલે કે દેહ એના પર બંને પર એનું પ્રભુત્વ છે નિરાશી કોઈ પ્રકારની અપેક્ષાઓ એના માટે આ યોગ કરવાથી પણ કઈક મને થઈ જશે એવા કોઈ પ્રકારની અપેક્ષાઓ વગર અપરિગ્રહ અને કોઈ પ્રકારનો પરિગ્રહ નથી કોઈ પ્રકારનો સંગ્રહ નથી અર્થાત જે કે થોડો ઘણો સંગ્રહ પોતાના જીવન નિર્વાહ માટે કરવો છે એમાં પણ જેને કોઈ મહત્વ બુદ્ધિ નથી કે મારું જ છે એવી અધિકારની ભાવના જે હોય કે માલિકીપણાની ભાવના એવા તો મુક્ત એટલે ભગવાન જે યોગી છે એ યોગીના કયા પ્રકારની યોગ્યતા હોવી જોઈએ એનું વર્ણન કરે છે યોગી યુંજીત સતતમ આત્માનમ સતત આત્માનો યુંજીત અર્થાત આત્માને સતત એટલે અંતઃકરણને સતત આત્મામાં કેન્દ્રિત આત્મનિષ્ઠ બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ રહસ્ય સ્થિત એકાંત પ્રદેશમાં એકાકી એકલો
ये तो चित्तात्मा चित्त ने मन देह बंधा पर ये जिस संयत नियमन नियंत्रण करने निराश ही कोई प्रकार अपेक्षा हो कि आशा हो अगर अपरिग्रह है कोई प्रकार नहीं ममत्व बुद्धि के मालिक नहीं वहां होगा सुज उद्देश्य प्रतिष्ठाप्य स्थिर मात्रमात्म है नात्युच्छेदम नादिनिजम चैलाजन कुछोत्तरम। अब भगवान अब वचन वाला श्लोक विगत बुद्धि समझा रहे कि भी आसन के वो हो जाइए आहार के वो हो जाइए विहार के वो हो जाइए कभी शरीर स्थिति के भी हो जाइए इतने ध्यान मारने अब ये विगत हो जाए इनको भगवान यहाँ अग्रह वर्णन करे थे सुच उद्देश्य प्रतिष्ठाप्य कह देश में क्या प्रदेश एकांत प्रदेश में है ये तो स्थल क्यों हो जाए सुच उद्देश्य इतने शुद्ध हो जाए क्या पवित्र हो जाए क्या तो स्वभाव ही पवित्र हो के भाई आपने पवित्र करियो संस्कार ही पवित्र करियो हो स्वभाव ही पवित्र है गंगा नदी किनारो हो के मंदिर हो एवं कोई पवित्र स्थल है अपने घर ने अंदर नहीं तर अपने पवित्र करियो हो इस स्थल ने शुद्ध बन बनाए हो अन पछि पवित्र मन पवित्र विचारों थी के पवित्र मंत्रोच्चार वगैरह थी जिस स्थल ने संस्कार थी पवित्र करना हो थे सुच उद्देश्य प्रतिष्ठाप्य अनार्थ शुद्ध स्वच्छ अन पवित्र स्थल आप प्रकार ध्यान होंगे કારણ કે સ્થળ ની અસર પણ આપણા પર થતી હોવાને કારણે સ્થિર આસન પોતાનું આસન જે છે જેના પર બેસવાનું છે એને સ્થિરતા સ્થાપિત કરીને ના ઉચ્ચતમ ના નીચમ બહુ ઊંચું પણ નહીં બહુ નીચું પણ નહીં એવી જગ્યા ના બેસું કે આમ જરાક ડોલીને પડી જઈએ એવી જગ્યા નીચે ના બેસવું કે ભાઈ ત્યાં ભેજ ને બધા વાતાવરણ ની આપણા પર અસર થાય ના ઉચ્ચતમ ના નીચમ બહુ ઊંચું પણ નહીં બહુ નીચું પણ નહીં શૈલાજન કુશોત્તરમ જો બહુ શક્ય હોય તો દર્ભ મૃગ ચર્મ અને વસ્ત્ર આ રીતે બિછાવે મૃગ ચર્મ નાગમ તો કશું વાંધો નહીં દર્ભ એટલે ટૂંકમાં ભેજ ને પેલું આપડે તો પ્રાણી ના પેલા ચામડા ને કોણ હશે એટલે મોટા ભાગના લોકો ઓળખવા પોષણ ના કરતા હોય એને એવી કે આવશ્યકતા નથી કેવાનો ભાવ કે ભેજ ને એમની જે જમીન ની અસર આપડે બનના થાય એ માટે આ પ્રકારે આસન સ્વચ્છ અને શુદ્ધ સ્થળે સ્થાપિત કરીને તત્ર એકાગ્ર મનસ કૃત્વા यत चित्तेन्द्रिय क्रिय है उपविश्वास ने युंजा योगम आत्म शुद्ध है तत्र उपविश्य आप प्रकार आसन पर उपविश्य बैसी ने आप प्रकार ध्यान कर लिए हुआ हुआ नहीं चलता चलता पर नहीं बैसे मन एकाग्रम कृत्वा पदन मन ने एकाग्र कर रहे यत चित्तेन्द्रिय क्रिय है जिन चित्त इंद्रियों क्रियाओं बला पर जिन्हें नियंत्रण प्राप्त कर उपविश्य आत्मे युंजात योग आत्म शुद्ध है योग युंजात अयोग अनुष्ठान करो अर्थात आत्मा आत्मा निष्ठा प्राप्त करो योग अनुष्ठान करो शन माटे आत्म विशुद्ध है अंतःकरण विशुद्ध है पोताना मन ने शुद्धि माटे अंतःकरण ही शुद्धि माटे अंतःकरण अंदर जो अनेक प्रकार की ग्रंथियों हो इमोदी विवेक पूर्वक मन ने मुक्त करो अथवा देहात बुद्धि जो स्वाभाविक है इमोदी मन ने मुक्त करवा रही અંતઃકરણ ની અશુદ્ધિઓ છે એમાંથી મનને મુક્ત કરવું અર્થાત જે આત્મનિષ્ઠામાં જે કે અવરોધો છે એ અવરોધો માં ધીમે ધીમે મનને મુક્ત કરીને મનને આત્મનિષ્ઠા ને યોગ્ય બનાવવું પછી વધે આત્મનિષ્ઠા પ્રાપ્ત કરવી આ રીતે આ 12 શ્લોકો નું વિવેચન ગયા વખતે થયું તેરમા શ્લોક થી હવે આપણી ચર્ચા આગળ ચાલે છે આવતા ટાસ્ક થી તેરમા શ્લોક થી આપણે ચર્ચા આગળ ચાલે पूर्णमिदं पूर्णात् पूर्णं गच्छते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः शङ्करं शङ्कराचार्यं केशवं बालरायणम् सूत्रभाष्यकौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ शान्ति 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 हरि ॐ श्री गुरुभ्यो नमः हरि ॐ
دسم الصلاة. عندما ابيت سمبهم عندما تسمي لوكاها आत्मानं रहसि स्थितः एकाकीयत चित्तात्मा निराशीर परिग्रहः शुचौ देशे प्रतिष्ठाप्य विरमासनमात्मनः नात्युच्छितं नातिनीचम् शैलाजिन कुशोत्तरम् तत्रैकाग्रं मनः कृत्वा यतचित्तेन्द्रियः प्रियः उपविश्यासने युञ्ज्या योगमात्मविशुद्धये नारायणः परो व्यक्तात् अण्डमव्यक्तसम्भवम् अण्डस्यान्तस्ति मे लोकाः तद्वीपाचने दिने योगी युञ्जीत सततम् आत्मानं रहसि स्थितः एकाकी यत् चित्तात्मा निराशि परिग्रहः एवम् उत्तमफलप्राप्ते ಆಮಯೋಗನ ಉತ್ತಮ ಫಲ ಪ್ರಾಪ್ತ ಕಾರಣ ಅನಕೇ ಉತ್ತಮ ಫಲ ಪ್ರಾಪ್ತ ಜ್ಞಾನ ವಿಜ್ಞಾನ ತೃಪ್ತಾತ್ಮ ಯೋಗಿ ಜ್ಞಾನ ವಿಜ್ಞಾನ ತೃಪ್ತಂತ ಸಂಬುದ್ಧಿ ವಿಶಿಷ್ಯತೆ ಸುಹೃ ಮಿತ್ರ ಅರಿ ಉದಾಸೀನ ಮಧ್ಯಸ್ಥ ದ್ವೇಷ ಬಂಧು ಸಾಧು ಪಾಪಿ ಅರ್ಥಾತ್ ಸರ್ವಮಾನ ಸಮಾನ ಬುದ್ಧಿ ಸರ್ವಮಾಜಿ ಸಮಾನ ತತ್ವ ಪ್ರಶಾಂತ ಆತ್ಮ ಜಿತಾತ್ಮ ಪ್ರಶಾಂತ ಜನ ಆತ್ಮದಂತ ವಿಜಯ ಪ್ರಾಪ್ತ ಕಾರಣ ಪ್ರಶಾಂತ ಜನ ಮನ ತಿನ್ನ ಶಾಂತ ಪ್ರಸನ್ನ ಪರಮಾತ್ಮ ಸಮಾಹಿತ ಜನ ಮನ ತೇದಿ ಪರಮಾತ್ಮ ಮಾಜಿ ನಿಷ್ಠ ಶೀತೋಷ್ಣ ಸುಖ ದುಃಖೇಶು ತಥಾ ಮಾನ ಅಪಮಾನಯೋ ಆಮ್ ಸಾಮಾನ್ಯ ಮನ್ನೇ ವಿಕ್ಷಿಪ್ತ ಕರ್ನಾರಿ ಅನೇಕ ಪರಿಸ್ಥಿತಿ ಉತ್ಪನ್ನ અને જેવી પરિસ્થિતિમાં સામાન્ય મનુષ્ય વિક્ષિપ્ત થઈ જાય અર્થાત પોતાના ધ્યેય ચલાયમાન થઈ જાય એવી પરિસ્થિતિમાં પણ અજ્ઞાની પુરુષ ચલાયમાન થતો નથી. જીતાત્મન પ્રશાંતસ્ય પરમાત્મા સમાહિત હંમેશા એનો આત્મા પરમાત્મ ભાવે વર્તે છે. શીત ઉષ્ણ સુખ દુઃખ માન અપમાન આ બધી વિક્ષિપ્ત કરનારી પરિસ્થિતિની અંદર પણ એનો આત્મા માની અપમાન નથી જતો સુખી દુઃખી નહીં થઈ જતો કે ગરમ ઠંડો થઈ જતો નથી પણ કેવો રહે છે પરમાત્મા ભાવે વર્તે. આમ આ પ્રકારનું ઉત્તમ ફળ આ યોગ થી મળતું હોવાના કારણે યોગી યુંજીત સદમ આત્માનમ ભગવાન કહે છે કે યોગી એ કે સાધકે તુરંત આત્માનું યુંજીત ધ્યાન કરવું જોઈએ અર્થાત આત્મજ્ઞાનમાં નિષ્ઠા પ્રાપ્ત કરવાનો સતત પ્રયત્ન કરવો જોઈએ. અને કયા પ્રકારની પરિસ્થિતિ હોય તો આ પ્રકારનું ધ્યાન સારી રીતે થઈ શકે રહસ્ય સ્થિત હૈ તો કે એકાંતમાં આ થવું જોઈએ. એકાકી આપણે એકલા હોવા જોઈએ, ઘણી બધી સહવાસ કંપની હોય તો નહીં, કેમ કે બધાથી મનનો વિક્ષેપ થાય. કોઈ લઈને ગયા હોય ચિંતા થાય, પણ આવ્યો કે નહીં, ક્યાં જવો, કેમ આવે, મોડો થયો, ખાધું કે ના ખાધું, એનું શું થયું, આપણે એની ચિંતા કરો. અને તેથી
इनको चिंता नहीं चाहती, नौकर लिया तो ही चिंता था। अब नौकर हो राखी हो पर नौकरी चिंता आप बधाने करूँ पर आप खाधु भाई ने ध्यान करूँ आप दीकरा ध्यान रखने बोला नौकर ध्यान रखू पर इन्हें नाकु दीकरो नाकु कहीं नहीं पर नौकर नाकुस था तो आप ना पूछा है इतना मैंने એટલે આપણી વસ્તુઓ મગજ પર નો ભાર હોવાનું કારણ એકાકી યત ચિત્તાત્મા ચિત્તના આત્મા એટલે કે દેહ એ પણ જેનો યત એટલે કે જેને જેનું નિયંત્રણમાં છે નિરાશી મનમાં કોઈ પ્રકારની આશાઓ કે અપેક્ષાઓ નથી કે આ ધ્યાન કરવાથી કંઈક સિદ્ધિઓ મને પ્રાપ્ત થાય કોઈ પ્રકારની અપેક્ષા નથી અપરિગ્રહ કોઈ પ્રકારનો સંગ્રહ પોતાની પાસે રાખતો નથી જે પોતાના શરીર ધારણ માટે આવશ્યક વસ્તુ હોય ઓછામાં ઓછી એથી વધારે મનુષ્ય સંગ્રહ કરતો નથી જેટલી વધારે વસ્તુ હોય એટલી વધારે ચિંતા જેટલી વધારે વસ્તુ ક્યાં જવું બધું કમંડળ ક્યાં જવું માળા ક્યાં મુંઘાઈ જાય વગેરે હવે કઈ ચિંતા થાય ઓછામાં ઓછી વસ્તુ ટૂંકમાં કેવી રીતે પોતાના મનને બીજી બધી ચિંતાઓ બહારના વિક્ષેપમાં કેમ મુક્ત રાખવું અને આંતરિક ચિંતાઓને કેમ મુક્ત રાખવું એ માટે હું પરિચય ભગવાન કહે છે શુચો ઉદ્દેશે પ્રતિષ્ઠાપ્ય અને પોતાનું આસન ક્યાં સ્થાપિત કરવું જોઈએ તો શુદ્ધ કે સ્વચ્છ પ્રદેશમાં અથવા તો કોઈ પવિત્ર સ્થળે પોતાનું આસન સ્થાપિત કરવું જોઈએ કારણ કે એ સ્થળની પણ મન પર અસર થતી હોવાના કારણે સ્થળ પવિત્ર હોય તો એનું જે વાયુમંડળ છે એને કારણે મન પર પણ અનુકૂળ અસર થાય સ્થિર આસન મહાત્મન અને પોતાનું આસન કેવું સ્થિર હોવું જોઈએ અર્થાત એક એવી સ્થળે ના બેસવું જોઈએ પથ્થરો બેઠાતો હોય આમ થતો હોય સ્થિર કે આસન સ્થિર ના હોય તો આપણું શરીર આપણું મન પણ સ્થિર ના હોય છે બહુ ઊંચું પણ નહીં બહુ નીચું પણ બહુ એવી વિચિત્ર વિચિત્ર જગ્યા હમણાં શોધી કાઢવી જોઈએ કે આંખો બંધ કર્યા પછી ચિંતા થાય કે પડી ગયો શું થયું લોકો એવો ધંધા કહેવા બેસે છે ને એક પ્રકારની એમ ધંધા માટે મનમાં ખૂબ એવું આકર્ષણ હોય અનેક કલ્પના માટે આમ ગંગા સ્વામીજી પહેલા જ કહ્યું કે ગંગા કિનારે બેસો જ નહીં તો ઉત્તર કાશી માં પહેલા ગયા કહ્યું કે ત્યાં નજીક ક્યાં કિનારા પર ના બેસો એટલે હું કેવું કહ્યું હતું કે ગંગાના પાણી અંદર ઓઝોન કેવું કઈ તત્વ હોવાને કારણે એવો શ્વાસ લેવો છે આપણું મન થોડુંક આમ જરાક થોડું ઘેન પર ચડી જાય એટલે અંદર નીચે પડી જાઓ તો છે ત્યાં પહોંચી જશો ક્યાં ગંગા ફાળે એથી પહેલા મળશો એક ક્યાં જાય બેસો ટૂંકમાં એવા સ્થાન એવી બધી વસ્તુઓને કારણે તો આપણું શરીર પણ સ્વસ્થ રહે નીચેનો ભેજ વગેરે આપણા પર અસર ના કરે તત્ર એકાગ્ર મન કૃત્વા ચિત્તેન્દ્રિય ક્રિયા આસન પર ઉપવિષ્ય આસન પર બેસીને ધ્યાન કરવું આત્મચિંતન કરવું ઉભાવવા કે ચાલતા ચાલતા વગેરે નહીં જે બસ શક્ય હોય ત્યાં સુધી એ તો ચિત્ત ઇન્દ્રિય ક્રિયા ચિત્ત અને ઇન્દ્રિયની ક્રિયાઓ વગેરે પણ નિયંત્રણમાં રાખી છે આવા બનીને એકાગ્ર મનસ્તત્વા મનને એકાગ્ર કરીને આત્મવિશુદ્ધ અંતઃકરણની શુદ્ધિ માટે યોગમ વિદ્યા એટલે અંશે મન આત્માનું ચિંતન કરતો હોય કે આત્મામાં કેન્દ્રિત થયું એટલે અંશે અંતઃકરણ શુદ્ધ બને કારણ કે જેની શુદ્ધ કે પવિત્ર વસ્તુનું ચિંતન કરીએ એટલે અંશે આપણું મન પણ પવિત્ર બને જેમ ગંદા જળનો પ્રવાહ પણ જેમ ગુંગાવણ મળીને પોતે પણ પવિત્ર થઈ જાય ત્યાં પણ મનનો પ્રવાહ ઈશ્વરનો મળીને પવિત્ર થઈ જાય તેથી આત્મશુદ્ધ અંતઃકરણની શુદ્ધિ માટે આ પ્રકારે આત્માનું ચિંતન કરવું જોઈએ અલબત્ત અંતઃકરણની મુખ્ય અશુદ્ધિ કઈ છે તો કે અહંકાર તે હા તો બુદ્ધિ આ દેહને આત્મા માની લેવો એ મુખ્ય અશુદ્ધિ છે અને આ ધ્યાન મુખ્ય તો એને માટે કહેવામાં આવ્યું છે તેને વિપરીત બુદ્ધિ કહેવામાં આવે છે હેબિચ્યુઅલ એરર અર્થાત એક સ્વાભાવિક જે આપણી સતત એક સ્વાભાવિક ભૂલ થતી હોય દેહને આત્મા માની લેવાની તો એ સ્વાભાવિક જે એક સ્વભાવ એક તેવ છે દેહને આત્મા માની લેવાની ત્યારે આપણે મુક્ત થઈ શકીએ જયારે ધીમે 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 આત્મામાં આત્મબુદ્ધિ કરીએ અત્યારે જે દેહમાં આત્મબુદ્ધિ છે એમાંથી ઉઠાવીને આત્મામાં જયારે આત્મબુદ્ધિ કરીએ ત્યારે જ ધીમે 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 આ દેહાત્મબુદ્ધિ આપણે મુક્ત થઈ શકીએ તો દેહાત્મબુદ્ધિ રૂપી અશુદ્ધિ કારણ કે આત્માનું જ્ઞાન હોય છતાં પણ દેહની અંદર જ આત્મબુદ્ધિ થઈ જાય તો આપણે દેહ જેવડા જ હોઈએ જ્યાં આપણે આત્મબુદ્ધિ હોય એટલે આપણે હોઈએ
देह मात्र बुद्धि वाला बस देह जोड़ा हो, अहंकार मात्र बुद्धि अहंकार जोड़ा हो, ये आत्मा मात्र बुद्धि आत्मा जोड़ा हो, ये अंते थी देह मात्र बुद्धि होने कारण है देह जोड़ा अन देह जीवा जितने रापने से अंते थी आ देहात बुद्धि मुक्त था हमारे अहम ब्रह्मास्मि हूँ ब्रह्मसु आ प्रकार जो ज्ञान से तुम आप चित्त ने केंद्रित कर लिए औ क्या विषय है तेरवा श्लोक थी थोड़ी वधारे सूचना भगवान आप से आगा कहते हैं इन्हीं पहला शंकराचार्य जी कहते भाष्य में 179 वाण અને તેરમા શ્લોક નું કારણ ભાષ્ય બાહ્ય સાધનમ આસનમ ઉક્તમ અગ્ના શરીર ધારણમ કથમ ઇતિ ઉચ્યતે બાહ્ય સાધનમ આસનમ ઉક્તમ ધ્યાન કરવા માટેનું બહાર બાહ્ય સાધન સાધન બહારનું પણ હોય આંતરિક પણ હોય તો આસન વિગતો ભગવાન કહી કઈ જગ્યાએ આસન સ્થાપિત કરવું છે કયા પ્રદેશમાં સ્થાપિત કરવું છે એ બધી વિગતો ભગવાન કહી બાહ્ય સાધન આસન ઉત્તમ આમ ધ્યાન કરવા માટેનું એ બહારનું સાધન છે આસન એ વિશે કહેવામાં આવ્યું અધુના હવે શરીર ધારણ પ્રથમ આપણે બેઠા તો ખરા તો કેવી રીતે બેસવું જોઈએ શરીરની કયા પ્રકારની સ્થિતિ હોવી જોઈએ કેટલી ઉચ્છતે એવો પ્રશ્ન થાય કે બેઠાનો ખરા કેવી રીતે બેસવું જોઈએ એવા પ્રશ્ન ઉત્તરમાં આ તેરમો શ્લોક હવે કહે છે સમમ સમમ કાય શિરો ગ્રીવમ આરયન અચલમ સ્થિર સંપ્રેક્ષ્ય નાસ્તિકાગ્રં સ્વં દિશ્ચાનવલોકયન પ્રશાંતાત્મા વિગતભિઃ બ્રહ્મચારી વ્રતે સ્થિતઃ મનઃ સંયમ્યમચિત્તઃ યુક્ત આસીત મત્પરઃ સમમ કાય શિરોગ્રીવમ ધારયન કાય શિરોગ્રીવમ સમમ ધારયન સમમ એટલે એક સીધી રેખામાં કાય એટલે શરીરનો મધ્ય ભાગ શિર એટલે કે આપણું મસ્તક ગ્રીવ એટલે કે ડોક આમ શરીરનો મધ્ય ભાગ ડોક અને મસ્તક બધાને સમમ એક રેખામાં એક સીધી રેખામાં રાખેલું અચલમ કોઈ પ્રકારનું ચલન ન થતું હોય દેહ કોઈ આમ હાલતો બોલતો ન હોય સ્થિર વળી પાછો સ્થિર હોય આ પ્રકારની શરીરની સ્થિતિ ભગવાન કહે ભગવાન એવું કહેતા ને કયા પ્રકારના આસનમાં પદ્માસન કરે કોઈ પણ પ્રકારનું આસન આપણે જેનાથી આપણે સુખેથી અમુક સમય માટે બેસી શકીએ એ પ્રકારનું આસન પસંદ કરી દે દેહને સ્થિર અને સ્વસ્થ અને હલનચલન વગરનું રાખવું જોઈએ સંપ્રેક્ષ્ય નાસિકાગ્રમ સ્વમ આમ આ પ્રકારે દેહની એકવાર સ્થિતિ સ્થાપિત થયા પછી મનને કેવી રીતે આત્મામાં કેન્દ્રિત કરવું ભગવાન એની પ્રક્રિયા બતાવે છે સ્વમ નાસિકાગ્રમ સંપ્રેક્ષ્ય મનની એકાગ્રતા માટે ભગવાન એક ઉપાય બતાવે છે કે આપણા ચક્ષુ કે આંખોની દ્રષ્ટિ છે એને નાકની રાણી છે એના પર કેન્દ્રિત કરે ને દિશ્ચ અને અવલોકન અને આજુબાજુની દિશામાં અવલોકન કર્યા વગર બીજે બધે જોયા વગર ડાકોડી માર્યા વગર ને બીજે બધે કોઈ ના કરે છતાંય ભગવાન કહે છે બીજી કોઈ દિશામાં જોયા વગર પ્રશાંતાત્મા વિગત બીજી તેરમા શ્લોકમાં પેલા આ વસ્તુની વાત કરી એ જ ભાષ્યમાં સમજાવે છે કે છે શંકરાચાર્ય સમમ કાય શિરો ગ્રીવમ કાયશ્ચ
शिरश्च ग्रीवाच काय शिरो ग्रीवम् तत्समं धारयन् अचलं च समं धारयतः चलनं संभवति अतः विशिनष्टि अचलम् इति स्थिरः स्थिरो भूत्वा इत्यर्थः समं काय शिरो ग्रीवम् कायश्च शिरश्च ग्रीवाच काय शिरो ग्रीवम् काय शरीर मध्य भाग शिर एट के मस्तक ग्रीवा एट के डोग आ बदा समूह ने काय शिरो ग्रीवम कहते तत् समम धारण आ बदा ने स्तम एट के एक ज रेखा में धारण कर ले अचलम च धारण थोड़ी बाजू ने अचल रीते धारण करनी जोईए शा माटे समम धारयत चलनम संभवति આમ એક સીધી રેખામાં આપણે રાખીએ અને છતાં પણ ઘણા આપણે ટેકો હોય છે કે બેઠા બેઠા પણ કઈ ને કઈ શરીરનું આમ આવી રીતની ચલા ચલન થયા કરતું હોય કેવા જાય છે ઘણા લોકોને વાંચતી વખતે વાતો કરતી વખતે પાઠ કરતી વખતે પૂજા કરતી વખતે પણ કે પ્રવચન આપતી વખતે પણ આવું છે આપણે ખબર પણ ના આવું થઈ રહ્યું છે પણ પ્રેમ જેમ ઇસકો આમ ચાલતો હોય એવી રીતે આપણું શરીર આમ એમને આવું ચાલ્યા કરતું હોય કારણ કે હું સ્થિર બેસવાની આપણે ટેવ નથી આવતી એટલે ભગવાન સ્થિર હા સ્થિર હા સ્થિર બનીને બેસવું જોઈએ જો કે આને કઈ સમજાવે છે કે સ્થિરતા માત્ર દેહની પણ દેહની જ નહીં મનની પણ હોવી જોઈએ કાર્ય કરણ યો વિષય વ્યાપાર શૂન્યત્વ અચલત્વ સ્થૈર્ય આમ આપણું કાર્ય એટલે કે દેહ કરણ એટલે કે ઇન્દ્રિયો પોતાના વિષયમાં વ્યાપાર ન કરે ટૂંકમાં આંખો કશું જોવાનો પ્રયત્ન ના કરે કાન કશું સાંભળવાનો પ્રયત્ન ના કરે આમ બેઠા બેઠા પણ આવો પ્રયત્ન ચાલે કરતો કે આખો દિવસ આપણે એવી ટેવ હોય કે ત્યાં શું ચાલે છે પેલો શું બોલે છે અહીં શું થાય છે આ મનમાં આ પ્રકારની એક પૂરી પૂરી શું કહેવાય જિજ્ઞાસા એટલે આવું હોવાને આવી એક ટેવ પડી ગઈ ક્યાં કશું ચાલતો તરત આપણું મન ત્યાં આવે જાય કોઈક કરી પસાર થાય તરત આપણી દ્રષ્ટિ ત્યાં જાય કઈક અવાજ આવતો તરત આપણે કાન ત્યાં જાય આવું હોવાને કારણે ઘણી વાર આપણે પૂજા માટે કે જપ કે ધ્યાન માટે બેઠા હોય તો પણ પેલી ટેવ પડી ગયો એટલે ટેવ આપણા આપોઆપ ઇન્દ્રિયોની પ્રવૃત્તિની પાછળ જતું હોય એટલે છે કે ઇન્દ્રિયો જે છે એને પોતાના પોત પોતાના વિષયોના વ્યાપારમાંથી અર્થાત પોત પોતાના વિષયોમાંથી વાણી લેવી એમ સ્થિર બનવું એવી પ્રકારની અચળતા શરીરને પણ સ્થિર રાખવું શરીર જો ચલાયમાન હોય તો મન પર પણ અસર થતી હોવાને કારણે શરીર પણ આવે છે સુરેખા શા માટે એક જ રેખામાં બેસવાનું કહેતા હશે કારણ કે આપણું મન પણ એવું હોય આમ સામે આપણે વળેલા હોઈએ તો મન પણ વળેલું હોય ટટ્ટા હોઈએ તો મન પણ ટટ્ટા હોય એવું છે આમ ટટ્ટા બેઠા હોય તો પછી મન પણ આમ ટટ્ટા થઈ જાય બેઠા હોઈએ તો મન પણ પછી એવું થઈ જાય જેવી શરીરની સ્થિતિ એવી મનની સ્થિતિ કે પછી આ મનની સ્થિતિને કારણે આવી શરીરની સ્થિતિ થઈ હોય છે પણ શરીરની સ્થિતિ દ્વારા મનની સ્થિતિ પણ કરી શકીએ એટલે કે છે અચલમ અને એ પણ ખરું કે જો આવી રીતે તટ્ટાર ન બેઠા હોઈએ પણ જો જરાક વળીને કેમ બેઠા હોય ધીમે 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 ભજન આવે તો આમ વળી પણ તટ્ટાર બેઠા હોઈએ તો આપણા દેહનો બધો જે ભાર હોય એ બરોબર એક સીધી રેખામાં આવતો હોવાને કારણે પછી શરીર તટ્ટાર રહી શકે તેથી કારણ કે પછી આપણે ધ્યાન કરતા હોઈએ ત્યારે બીજી બધી વસ્તુમાં બહુ ધ્યાન ન હોય શરીરને સ્થિર રાખવાનું ધ્યાન જયારે ન હોય ત્યારે શરીર એની જાતે જ એક સ્થિતિસ્થાપક સ્થિતિમાં રહે એ આવશ્યક છે શરીરની સ્થિતિ એની જાતે જ જળવાય રહે આપણે એની સંભાળ ન લેવી પડે એનું નામ એ પ્રકારનું આસન બેસવું જોઈએ નહીતર આપણે એની સંભાળ લેવી પડે તો આપણે પછી ભગવાનનું ચિંતન કરીએ કે શરીરનું ચિંતન કરીએ એટલા માટે જ હંમેશા આસન વગેરેની વાત કરવા કે એવા આસનમાં બેસવું જોઈએ જે આસનમાં અમુક સમય સુધી હલન ચલન કર્યા વગર આપણે બેસી શકીએ તો એ જ આસનો બેઠા પછી આપણે શરીરની ચિંતા ના કરવી એટલે કહે તમામ આરોગ્ય શરીરને એક રેખામાં ટકા રાખી દેશું એવું કરવાથી જો કમરમાં દુખતું હોય તો કરવાની જરૂર નથી પણ તો ભણવાનો હેતુ એ છે કે આવું હોય તો સારું છેવટે તો પછી જે રીતે આપણને સુખ થતું હોય એ જ બેસવું બેઠા બેઠા ન થતું હોય તો અડેલીને બેસવાનું વાંધો નથી
نيشانا بس لو كوزي بس بس ما يمانعه نكدي فك نيشانا لو لابا كنا مانعه نكدي إم بانو كارنا بس نا كاري أنا كرتا ها كرو سار فلو كم ماشي بس هذا ماذا بوجا نجيه فك تبي كوزي بس نكدي سكول بس نكدي نيشانا بس هذا فك ماشي وقتا ها دي سيجارا فك وبيجي دharma سانكرني سريعة بيجي في أمريكا واحد جن واحد كمان بقول لك سامي جي مارا بكتو هذا نجيه هم كلاسما بيسو، تو أمي برا أمريكان لوكنا بكتو هواي جي، كان كي برا من تيوج نام، انت ثاكي جبسي جاي، تو بسي كذي هم بق سيدار آخرين بيسو، تو سامي سام مارا بق هواي، هو جاله، هو جاله، هو دكشنا مودي هم براثنا كرتي هو، تو دكشنا مودي هم كو دكشنا مودي سمجش، شو كرسه بيتا، ايه بار سمجش، تمار أنادر، نهيه سدوا، بلندو، أني آب ركاني إيك، أبي مشكلة إيشة. كتنا مرة ماس بعلاقة لا بعدين سوكونو كائن أذيرين بسوا توه سكتا سكاي أنا أقول لك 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 أنا ناكنا ترى أبدا أبدا إيجاد كذا يه، تو من بند جزء إيجاد كذا هاي، هو أي وسط بس سينغرايلي بس. سوناسيكا غرام، سوناسيكا غرام، سامبريكشا، سامبريكشا، إذا شبدة لطة درستة جهة نهي سوناسيكا غرفم بريكشن إيها بيديك سدن يمترهي شكشوشوه درستي سنباده سچا أنتكرا سمادانا بريكشا وكشدها سوناسيكا غرا سمبريكشنا ميبا شيد بوكشدن منها تتريو سمادي يدا نأ سمادي يدا نا آتمني آتمني منسه سمادانم وكشري آتم سمستم منه تطوى إذي تسماد إيو شبد لوبين أكشنوه درشت سنباد إيو سنبريكشي إذي أجشده سنبريكشي ناسكاغرم سوام سوام لك پوتانو ناسكاغرم متا ناسكانو أغرباغ لك ناكنو تيرو سنبريكشي إني سوام برابا درشت راكينا سميت پريكشنم درشنم كرتوا إيو જાણે કે પોતાના નાકના અગ્રભાગમાં પોતાની દ્રષ્ટિ કેન્દ્રિત કરીને એટલે ભગવાન કહે છે કે નાકના અગ્રભાગમાં પોતાની દ્રષ્ટિ કેન્દ્રિત કરવી જોઈએ શંકરાચાર્ય કહે છે કે નહીં નહીં નાકના અગ્રભાગમાં જાણે કે દ્રષ્ટિ કેન્દ્રિત કરીને જાણે કે યુવ શબ્દ લુપ્તો દ્રષ્ટવ્ય ભગવાન એમ નથી કહેતા કે નાકની દાણી પર પોતાની દ્રષ્ટિ કેન્દ્રિત કરવી જોઈએ એટલે કે જાણે કે નાકની દાણી પર દ્રષ્ટિ કેન્દ્રિત કરતા હોય તે નહીં સોનાસિકાગ્ર સંપ્રેક્ષણ એ વિદિચ્છતમ અર્થાત આપણે નાકની દાણી પર આપણે દ્રષ્ટિ કેન્દ્રિત કરીએ એવું વિધાન કરવાની ભગવાન ઈચ્છા નથી
किम करे तर भगवान अवगैने सु कह रहा है चक्षुषो हो दृष्टि सन्निपात है आंखनी दृष्टियो सन्निपात सन्निपात है सम्यक निपात आंख जैसे खरे खरे दृष्टि अंतर बने तो भगवान कह रहा है अर्थात भगवान जो कह रहा है कि अपना मन ने एकाग्र करवाने की युक्ति समझा रहा है सच अंतःकरण समाधान अपेक्षो विवक्षित है आखिरी दृष्टि ने आखिरी दृष्टि करके अंदर ले जाएगी अंदर ले जाने वाले पहला भगवान कैसे के आप दृष्टि जैसे ने अपना नासिका ना अग्रभाग पर केंद्रित कर लीजिए कहना कहवाई के आप आंखों जो चंचल हो तो वो मन पर चंचल हो आंखनी की जो चंचल हो तो मन पर चंचल हो अंते जी मन ने एकाग्र करा माटे ने एक उपाय बतावे छे कि आंखनी अपनी कीके ने पण जो आपणे एकाग्र करी रहीए एने पण आपणे स्थिर बनावी रहीए तो वो मन पण स्थिर बनाए तो प्रयोग करी लेवो के नाकनी दाणी पर कोई पण जगह दर के दीवो तो प्रगटावे होय कि दीवानी ज्योत पर पण तमे जो आंखो आम केंद्रित करजो तो तमे जोजो के मन पण आपणे एकदम शांत रही जशे कारण के आ मन आंखो जाने के संघायेल न होय એટલે આંખની કીકીઓ જે આમ ચંચળ થતી હોય તો આપણું મન પણ ચંચળ થતું હોય છે તેથી આ ચંચળ મનને સ્થિર કરવા માટે એકાગ્ર કરવા માટે ભગવાન એક માત્ર ઉપાય બતાવે છે કે આંખની જે દ્રષ્ટિ છે એને એ ભગવાન કહે છે કે નાસિકાના અગ્રભાગ પર ભો મધ્ય પ્રાણ આવેશ તમને આગળ ભગવાને કહ્યું કે બે આપણી ભ્રુ જે છે એની મધ્યના ભાગમાં ક્યારેક એવું પણ કહે કે ક્યારેક આ બે શું કહેવાય ને ભ્રમર ભગવાનના મધ્ય ભાગમાં ક્યારેક કે છે કે નાકની દાણી પર એટલે કઈ જગ્યાએ આંખો કેન્દ્રિત કરી હવે તું કારણ કે એ માત્ર મને એકાગ્ર કરવાનો ઉપાય છે પછી તો આંખો બંધ કરીને અને આંખોનું અંતર્મુખ કરવાનું છે કારણ કે માત્ર આંખોની દ્રષ્ટિને ક્યાં કેન્દ્રિત કરવી એ એનો હેતુ નથી હેતુ શું છે આત્મા પર ધ્યાન કેન્દ્રિત કરવું આત્મા પર ત્યારે આપણું ધ્યાન કે મન કેન્દ્રિત થાય જ્યારે મન એકાગ્ર હોય ત્યારે અંતેથી આ ભગવાન જયમ કે છે કે ના કઈ દાણી પર નજર કરવી ત્યારે પણ એ મનને એકાગ્ર કરવાના ઉપાય તરીકે કે છે નહીં કે માત્ર નાકની દાણીનું ધ્યાન કરવા માટે એટલે કે છે સ્વનાસિકાગ્ર સંપ્રેક્ષણ ચેદ વિવક્ષિતમ મન તત્રૈવ સમાધિયત જો ખરેખર ભગવાન એવું જ કહેવા માંગતા હોય કે પોતાના નાકની દાણી પર જ પોતાની દ્રષ્ટિ કેન્દ્રિત કરવી તો મન પણ ત્યાં જ કેન્દ્રિત થાય પણ તમે એનું ધ્યાન થાય તો નાકની દાણીનું ધ્યાન કરવું એ કે ભગવાન ને અભિષ્ટ નથી એવું ધ્યાન કરવાનું આપણે વિધાન નથી કરતા આત્મની મનસ સમાધાન મુખ્યથી ભગવાન આગળ કહે છે કે આત્મામાં મનને કેન્દ્રિત કરવાનું આત્મસંસ્તમ મનસ કૃત્વા એથી કે આત્મા આત્મામાં મનને કેન્દ્રિત કરીને અંતેથી આ બધી જે પ્રક્રિયા ભગવાન વર્ણવે છે એ શેના માટે વર્ણવે છે એવી રીતે આત્મામાં આપણે મન કેન્દ્રિત કરી શકીએ એ ત્યારે થાય જયારે આપણું મન અંતર્મુખ હોય ત્યારે એ ત્યારે થાય જયારે આપણું મન બહારની પ્રવૃત્તિઓમાંથી વળીને ધીમે ધીમે અંતર્મુખ હોય અને એમ કરવા માટે આ આંખની જે ચક્ષુની દ્રષ્ટિ છે એ એક ઉપાય તરીકે બતાવવામાં આવે છે કે આંખો જો સ્થિર હોય તો આપણું મન પણ સ્થિર થાય અને ચક્ષુની દ્રષ્ટિ જો અંતર્મુખ બની કરાઈએ તો ધીમે ધીમે મન પણ આપણું અંતર્મુખ બને આ રીતે આંખોને અને મનને બહુ લાગે વાગે કારણ કે આપણા વ્યવહારમાં મુખ્યત્વે આંખોનો ઉપયોગ કરતા હોય મોટાભાગનું સ્પષ્ટ જ્ઞાન આપણને ચક્ષુથી થતું હોવાને કારણે ચક્ષુથી ખૂબ બધો વ્યવહાર થાય છે અને તેથી આપણું મન વારંવાર મોટે ભાગે આંખોની પાછળ આંખને કાનની પાછળ હોય આપણે ક્યાં તો સાંભળતા હોઈએ ક્યાં તો જોતા હોઈએ એટલે ભદ્રમ કર્ણે શૃણયામ દેવા ભદ્રમ પશ્ચિમ અક્ષભિરા એ દેવતાઓ એવી કૃપા કરો જેથી કાનથી અમે કલ્યાણકારી વસ્તુનું શ્રવણ કરીએ અને આંખથી કલ્યાણકારી વસ્તુનું દર્શન કરીએ તો એ શ્રવણ અને દર્શન એ આપણો મુખ્ય વ્યવહાર હોય છે મોટાભાગનું આપણું જ્ઞાન આ દર્શન અને શ્રવણમાંથી આવતું હોય છે અને તેથી આપણા વ્યવહારમાં વારંવાર આપણી દ્રષ્ટિ એટલે આપણું વ્યક્તિત્વ આંખ ઉપર જ કેન્દ્રિત થયેલું હોય છે એટલે ભગવાન આ આંખને બરોબર સ્થિર કરવાની આંખની દ્રષ્ટિને સ્થિર કરવાનું કહે છે જેથી મનની દ્રષ્ટિ પણ સ્થિર થાય બસ એનો ઉપાય માટે બતાવે છે એટલે યોગમાં પણ હટયોગમાં ત્રાટક વગેરેનો પ્રયોગ હોય છે એક જ વસ્તુ સામે બરોબર આમ ત્રાટક કરીને જોઈ રહ્યા આપણે એમ કરવાથી આપણું મન પણ કેન્દ્રિત થાય તસ્માત્ એવો શબ્દ લોપેને
अक्षणोः दृष्टि सन्निपातः एव संप्रेक्ष्यते उच्यते अंते भी भगवान जाने के नाक ना टेरवा पर आंख में चक्षु की दृष्टि ने स्थिर कराने गए थे प्रेम कहने के ये एक विधान नहीं करता कि तो मात्र उपाय अच्छे शिवर तो आंखों अंतर्मुख बनाने से दृष्टि सन्निपात है दृष्टि है चक्षुष है रूप आदि विषय प्रवृत्ति राहित्यम दृष्टि नो सन्निपात अर्थात अपनी आंखों ने इन रूप रंग वगैरह जुआ मासी वाय ले भी एक रंग आंख की प्रवृत्ति बहुत जो है अने कान में कान ने आप लोग कभी कही ना सके कान तो खुला न खुला दिले ना शब्द आवाज ना चुप तो ठीक है मारी है यहाँ तो बड़ा वैसे बट आंखों आप बंद करी सके हम वाय है अने आंखों से खूब व्यवहार था तो वहां कान है आंखों बंद करा मात्र जो पूर्ण था तो ना देखो पर चक्षु ने खरे खरे अपने अंतर्मुख बना भी मन अंतर्मुख बना भी भगवान है कुछ दक्षिणेतर चक्षुषो या दृष्टि तस्या बाह्या विषया विमुख्येन अंतरेव सन्निपातम अत्र स्वकीयं नासिकाग्रम नासिकांतम संप्रेक्षति वक्षिणेत्यर्थः अच्छा देखिए दृष्टि ने ना बिया विषय में वायु में अंतर्मुख बना दी है छल्ला वाक्य में कहते हैं दिशश्चानवलोकयन् दिशां च अवलोकनम् अन्तरा अकुर्वन् इत्येतत् दिशः च अनवलोकयन् अरे बी को दिशा में अवलोकन करे वगैरह लेकिन आंख ने अब बंदे में आंख ने पर अब ध्यान दो मारे कि आपने आंख ने ना विधाय विषय नहीं प्रवृत्ति में वाय रहने નાકના ટેરા પર કેન્દ્રિત કરવું અને પછી બીજી કોઈ દિશામાં જોવું નહીં એમ કરવાથી આપણે ચક્ષુની દ્રષ્ટિમાં સ્થિર થઈ જશે એમ કરવાથી મન પણ આપણું સ્થિર થશે પછી આંખો બંધ કરી દેવાની અને એ જ મન પણ અંતર્મુખ બને બસ આ એની પ્રક્રિયા છે આ બધી તૈયારી થઈ ગઈ કયા સ્થળે બેસવું કેવા પ્રકારનું આસન હોવું જોઈએ શરીરની સ્થિતિ કેવી હોવી જોઈએ કેવી રીતે મન આપણે એકાગ્ર થયું હોવું જોઈએ અને હવે એમ કર્યા પછી શું કરવું આગળ ભગવાન ચૌદમા શ્લોક પ્રશાંતાત્મા વિગત ભૂહી બ્રહ્મચારી વૃતે સ્થિત પ્રશાંતાત્મા જેનો આત્મા એટલે અંતરકરણ પ્રશાંત થઈ ગયો છે વિગત ભૂહી જેના મનમાં કોઈ પ્રકારનો ભય નથી બ્રહ્મચારી વૃતે સ્થિત જે બ્રહ્મચારીના વ્રતની અંદર નિષ્ઠ છે મનસ સંયમ નિમચિત્ત યુક્ત આસીત મત્પર મન સંયમ્ય મનનો સંયમ મન પર સંયમ કરીને મત ચિત્ત મનને મારામાં કેન્દ્રિત કરીને મત પર મને પરમ ધ્યેય રાખીને યુક્ત આસીત આ પ્રકારે ધ્યાન કરવું ચૌદમો શ્લોક સૌથી વધારે અગત્યનો કારણ કે આપણા મનમાં શું કરવું કેવા પ્રકારની માનસિક સ્થિતિ હોવી જોઈએ એનું ભગવાન આમાં નિરૂપણ કરે છે પેલા શ્લોક અગત્યના છે કારણ કે આસન કેમ હોવું જોઈએ એમાં પણ આપણને માર્ગદર્શન ની આવશ્યકતા બહુ છે પણ આ સૌથી વધારે અગત્યનો છે પ્રશાંત આત્મા એ સમજાવે છે શંકરાચાર્ય ભાષ્યમાં પ્રશાંત આત્મા પ્રકર્ષેન શાંત આત્મા અંતઃકરણમ યસ્ય સોયમ પ્રશાંત આત્મા કહ્યું છે પ્રશાંત આત્મા શાંત એટલે કે શાંત પ્રશાંત શાંતિ ની આગળ પણ એક ઉપસર્ગ ઉમેરવાનો પ્રશાંત એટલે પ્રકૃષ્ટ જેની શાંતિ છે ઉત્તમ ઉત્કૃષ્ટ શાંતિ તે કહે છે શાંત ક્યારે મન હોય રાગ દ્વેષાદિ દોષ રાહિત્યમ શાંતિ મનમાં ક્યારે હોય આપણું મન જયારે રાગ દ્વેષ વગેરેથી મુક્ત હોય અર્થાત હવે આપણા મનને રાગ દ્વેષથી મુક્ત કરવું બીજી બધી વસ્તુઓ સિદ્ધ થઈ ગઈ તો મનને શાંત બનાવવું મનને શાંત બનાવવાના ઘણા બધા ઉપાય કરતા હોઈએ છીએ કોઈ પણ ધ્યાનની પ્રક્રિયામાં ભિન્ન ભિન્ન પ્રક્રિયાનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ મનને શાંત બનાવવા માટે ધીમે ધીમે આગળ પોતે જ ભગવાન કહે છે કે ધીમે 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 મનને સંકેલવું જોઈએ એના એની ઘણી બધી પ્રવૃત્તિમાં ધીમે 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 મનને સંકેલવું જોઈએ બહારની પ્રવૃત્તિમાંથી દેહ પર ધ્યાન કેન્દ્રિત કરીએ
देह माली पची श्वास पर ध्यान केंद्रित करिए, श्वास माली पची जप पर ध्यान केंद्रित करिए, जप पर धीमे धीमे आत्मा पर ध्यान केंद्रित करिए, एम कर मन ने धीमे धीमे अपने समझे लिए। इन चर्चा आग आए थे अत्यारे भगवान शब्द वापस प्रशांत आत्मा जिनो आत्मा तो अंतरण प्रशांत अत्यंत शांत है। तो कई वस्तु मन अशांत बना राग अनंत बीजा बता है कि दोष जन्मे राग दूसरे भय पर जन्मे क्रोध पर जन्मे पर आ बदा ना मूल कर राग अनंत એટલે આપણા મન ને રાગ દ્વેષ થી મુક્ત કરવું જોઈએ। કેમ મુક્ત થાય? રાગ દ્વેષ થી મુક્ત કરવાનો શ્રેષ્ઠ ઉપાય કરો, સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, આ સર્વ બ્રહ્મ છે, આ સર્વ પરમાત્મા છે। એટલે અંગ્રેજી માં કે એવરીથિંગ ઇઝ ઇન ઓર્ડર, ઓર્ડર આ ઈશ્વર છે, એ જ નિયતિ જગત ઈશ્વરની જે નિયતિ છે, ઈશ્વર નો નિયમ જે છે એ સર્વત્ર વર્તમાન છે। જગત માં જે કઈ થાય છે એ નિયતિ પ્રમાણે નિયમ પ્રમાણે થાય છે, અને જે કઈ થાય છે એ યોગ્ય થાય છે। નિયતિ અર્થે ભગવાન માત્ર કઈ જજ જ નથી કે કાયદા પ્રમાણે જ કામ કરે, શીખી થાય છે એ યોગ્ય થાય છે। તો આ પ્રકારે જો આપણું મન હોય એટલે મનમાં કોઈ પ્રકારનો બળવો ના હોય, મનમાં કોઈ પ્રકારનો વિરોધ ના હોય, મનમાં કોઈ પ્રકારની ફરિયાદ ન હોય તો મન શાંત હોય। ઘણી વાર આપણે જયારે આંખો બંધ કરીને કઈ પણ ધ્યાન કરવાનો પ્રયત્ન કરીએ એટલે અનેક બધા મનની અંદરના અનુભવો પહેલા થયા હોય, જે અનુભવોને કારણે મનમાં અનેક પ્રકારનો વિક્ષેપ ઉત્પન્ન થયો એ બધો મનમાં તે વખત આવી જાય। કોઈક મને કહી ગયું હોય તો પછી એનું પણ ચિંતન કરું, આવું નામ કહી ગયું એથી ખરાબ લાગ્યું આપણે તો એનું પણ ચિંતન થાય, મારાથી ખરાબ થઈ ગયું એનું પણ ચિંતન થાય, અંદર એ કોઈ ન ગમતું એનું ચિંતા થાય, કોઈ બહુ ગમતું એનું પણ ચિંતન થાય। મન જ્યાં સુધી અવિભાજ ચિંતન માં પડી ગયો ત્યાં સુધી આત્મચિંતન તો ના જ થઈ શકે, કોઈ બિન ચિંતન ના થાય। અને તેથી કેવી રીતે મનને આ બધા ચિંતન માંથી મુક્ત કરવું એક ઉપાય છે, અત્યાશ્રમસ્થ સકલેન્દ્રિયાણી, એક ઉપાય મેં પહેલા કહ્યો કે સર્વ ઈશ્વર છે અને જે કઈ છે એ યોગ્ય પોતાના સ્થાને છે, પોતાના સ્થાને બધી વસ્તુ યોગ્ય, વાહક પણ એના સ્થાને યોગ્ય, બિલાડી પણ એના સ્થાને યોગ્ય, બિલાડી તો બિલાડી છે ને વિશું હોય જેના બિલાડી આમ કૂતરા આમ બગાડે ને બિલાડી આમ કર્યું એને વિશું કરે, તેથી બગાડે ને ચિંતા બિલાડી કર્યું યોગ્ય, બિલાડી માટે યોગ્ય ભલે આપણા માટે યોગ્ય ના હોય। આખી દુનિયા મારી યોગ્યતા પ્રમાણે ચાલવી જોઈએ એવા આગ્રહ આપણે ના રાખીએ સારું, કૂતરા અને બિલાડા નું ઉંદર બધું જ મારી ઈચ્છા પ્રમાણે કરે એવું કે લખ્યા છે, અંતેથી દરિયા પોતાના સ્વભાવ પ્રમાણે વર્તે છે, અંતેથી એ બરાબર છે, આ ઉંદર બધું કાતરી નાખ્યું શું કરી આવવાનું, તેથી જે થઈ ગયું એમના થયું તો આપણે કરવાના જ નથી, ઉંદર પર ગુસ્સો કરવાનો પણ અર્થ નથી, કારણ કે ઉંદર ને સ્વભાવ પ્રમાણે વર્તે છે। એટલે ઉંદર જો કાતે ને તો આપણે બહુ ચિંતા થઈ નહીં, પણ દીકરો કે કાતરી નાખે તો ભયંકર આનંદ થાય ને। આપણે પેલા સ્વામીજી કે છે કૂતરા ને બિલાડા ને બધા પેલા આપણે ધારો કે મચ્છર કરે તો પણ આપણે એવું મચ્છર પડે એવો દોષ દ્વેષ ના થાય, આપણે જરા મચ્છર પડે તો ક્રોધ આવે દ્વેષ નહીં કે મચ્છર કરડો, જાણે મચ્છર તો કરડે જ ને, તો બીજું કોઈ જરા કરડી ગયો આપણે તો આપણે ભયંકર દ્વેષ થાય। એટલે જે પ્રકારની જે પ્રકારનું શું કહેવાય ક્ષમા એટલે કે સ્વીકાર આ બધા લોકો થાય છે, તો નતો ને કૂતરા નો કે બિલાડા નો કે મચ્છર નો બધાનો સ્વીકાર કરી આખો ધડકડો હોન વગાડ વગાડે કરતો શું કરી સ્વીકાર કરી, જો હિન્દુસ્તાન લોકો સ્વીકાર જ કર કરતા છે આપણે, એટલે એમાં આપણે કઈ શીખવાનું નથી, આપણે તો ઉલટું શીખવાની જરૂર છે, તો થોડો સ્વીકાર કરો બંધ કરો સારું। આ બધો ઉપદેશ પશ્ચિમ માર્ગ નું કશું સ્વીકારે જ ના કરે, પાણી મછડી સીધું જ કરે બધા, એટલે કે હવે તમે શાંત રહો બધું મછડાની જરૂર નથી, આપણે તો કશું મછડા વગર બેસી જ રહેતા પોતે મછડાયા જ કરતા હોય, કે આપણે એકદમ વિરુદ્ધ તેની પરિસ્થિતિ છે, પણ એમ થાય છે કે બહારથી મછડા કરે અંદર જ